Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna सर्वेनी. Hare Krishna. हरे कृष्ण माता जी. हरे कृष्णा. तुम्हारा बधानु हरे कृष्णा. हरे कृष्णा. हरे कृष्णा. श्री श्री राधा गोविंद टेम्पल ઇસ્કોન નંતોર મંગળૂરના વતીથી. તો સૌ પ્રથમ આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જયપ્રતાકા સ્વામી મહારાજ, નામદાસ પ્રભુજીને વંદન કરીએ અને આજના આ સેશનની આપણે મંગલાચરણથી શરૂઆત કરીએ. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुत पदकमलं श्रीगुरुन् वैष्णवांश्च. श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता चैतन्य चरितामृत की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा. हरे कृष्ण माता जी. हरे कृष्ण माता जी. हरे कृष्ण. हरे कृष्ण. हरे कृष्णा. તો આજના અધ્યાયની આપણે શરૂઆત કરીશું. અધ્યાય 17મો શ્રદ્ધાના વિભાગો, શ્રદ્ધાત્રય વિભાગ યોગ. તો એક આપણે જે 14મો લીધો હતો ગુણત્રય વિભાગ યોગ, તો એવી જ રીતના આ અધ્યાય છે. તો આપણે વાત કરી હતી કે 14મો અધ્યાય જો સારી રીતે સમજમાં આવી જાય ને તો પછી આ 17મો અને 18મો સારી રીતે સમજી શકાય છે. શું કામ? કારણ કે બધી વસ્તુઓ છે ને ત્રણ ગુણમાં અવસ્થિત છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો એ જો આપણને ખ્યાલ આવી જાય તો પછી આગળના અધ્યાય છે એ ઈઝી ટુ અન્ડરસ્ટેન્ડ રહેશે. તો શ્રદ્ધાની વાત ભગવાન છે હવે કરવા જઈ રહ્યા છે. ભારતમાં આપણે બધા રહીએ છીએ તો ભારતમાં કેવું છે ને, બધાને શ્રદ્ધા તો હોય જ છે. કોઈ પણ વ્યક્તિમાં હોય, કોઈ દેવી દેવતામાં હોય, ભૂત પ્રેતોમાં પણ હોઈ શકે છે, પરંતુ શ્રદ્ધા બધે જોવા મળે છે. અને પછી શું કહેવામાં આવે છે, ડાયલોગ પણ એવું હોય છે કે ગમે તેમાં હોય શ્રદ્ધા હોવી જરૂરી છે, એવું કહેતા હોય છે ને બધા. તો અર્જુનજી છે હવે આપણા બધા માટે પ્રશ્ન પૂછવાના છે કે કેવી શ્રદ્ધા હોય તો એ કઈ એની ગતિ થાય ને કેવી એને આપણે સમજી શકીએ કે શ્રદ્ધા કેવી હોવી જોઈએ, કઈ જગ્યાએ હોવી જોઈએ. ઘણા બધા લોકો છે એ કહેતા હોય ને આપણને કે અમે પણ પ્રભુની સેવા કરીએ છીએ, હા પ્રભુમાં શ્રદ્ધા હોવી જોઈએ. પ્રભુ એટલે કોણ? તો કે છે કે બધા ભગવાન છે, બધા સરખા છે. તમે કોઈ પણ ભગવાનની કરો ને, બધા એટલે કે સરખા છે. તો આપણે એમને પૂછવાનું પ્રભુ કોણ એ તો જણાવો, પ્રભુમાં શ્રદ્ધા હોવી જોઈએ એવું કહેતા હોય તો સમજવાની જરૂર છે. ભગવદ ગીતાના 17મા અધ્યાય સુધી આપણે બધા આવી ગયા છે. તો હરે કૃષ્ણ. તો આપણને ખૂબ ક્લિયર હોવું જોઈએ હવે કે શ્રદ્ધા જે છે આપણે ક્યાં આપણે લગાવવાની છે અને કોની ભક્તિમય સેવા આપણે કરવાની છે.
તો અધ્યાય 17 ની ઝાંખી આપણી સમક્ષ છે. અનધિકૃત પૂજા વિશે અર્જુન છે એ પૂછવાના છે ભગવાનને. ભગવાન કૃષ્ણ જવાબ આપવાના છે કે 3 સ્થિતિઓ વ્યક્તિની શ્રદ્ધા અને પૂજા નક્કી કરે છે. અન્નના ગુણો પ્રમાણે 3 પ્રકાર, 3 સ્થિતિઓમાં યજ્ઞ અને બલિદાન, 3 પ્રકારની તપસ્યા અને 3 સ્થિતિઓમાં જે તપસ્યા કરાવાય છે અને 3 પ્રકારના દાન વિશે પણ ભગવાન છે એ જણાવવાના છે. અને અંતે આ અધ્યાયના અંતમાં ભગવાન છે એ કન્ક્લુઝન પોતાનો આપી દે છે. શું કે જે કંઈ પણ કરો છો, એક તો બધું જે કંઈ પણ બતાવી રહ્યા છે ને બધું 3 ગુણમાં વિભાજિત છે. તો અંતમાં ભગવાન કહે છે કે ઓમ તત્સત એટલે કે સર્વોચ્ચને માટે યજ્ઞ, દાન અને તપસ્યા છે એ કરવી જોઈએ. તો અંતમાં ભગવાન છે એ પોતાનું કન્ક્લુઝન આપે છે કે 3 ગુણથી ઉપર ઉઠવા માટે અર્જુનને પણ કીધું હતું ને ભગવાને, તો આવી રીતે જે કંઈ પણ કરીએ છીએ ને આપણે 3 ગુણથી ઉપરનું એ હોવું જોઈએ. અધ્યાય 17 અને શ્લોક નંબર 1. અર્જુન ઉવાચ ये शास्त्र विधि मृत्सृज्य यजन्ते श्रद्धयान्वितः तेषां निष्ठा तु का कृष्ण સત્વમાહો રજસ્તમઃ. શું પૂછે છે? અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? હવે લોકો છે ને પોતપોતાની અનુસાર પોતાને જેમ ઠીક લાગે શાસ્ત્રોમાં વર્ણન બધું જ કરેલું છે. આપણે જોયું છે ને કે પૂજાની પણ વિધિ વિધાનો બધું આપેલું છે. તો એ જ પ્રમાણે પૂજા થવી જોઈએ વાસ્તવમાં તો. પરંતુ આળસ હોય છે, જેના કારણે આળસના કારણે અને પછી તો આ જે ગુણ છે આપણા રજોગુણમાં હોઈએ અથવા તો તમોગુણમાં હોઈએ એ ગુણના અનુસાર આપણે એ જે વિધિ વિધાનો છે એ પ્રમાણે પૂજા નથી કરી શકતા અને પોતાને જે ઠીક લાગે પછી એ જ આપણા નિયમો આપણે પોતે બનાવી લેતા હોઈએ છીએ. પરંતુ આવી રીતના કરવું છે. 16મો અધ્યાય કાલે જ આપણે જોઈ ગયા છીએ. શું નામ હતું કાલના અધ્યાયનું? દૈવાસુર સંપદ વિભાગ યોગ. હા, એટલે પ્રભુપાદજીએ શું નામ આપ્યું છે 16મા અધ્યાયનું? દૈવી તથા આસુરી પ્રકૃતિ. દૈવી તથા આસુરી પ્રકૃતિ. તે આપણે જોઈ ગયા છીએ કે ભગવાને જણાવ્યું હતું ને કે શાસ્ત્રોના વિરુદ્ધ જે કંઈ તમે કરી રહ્યા છો, આસુરી ગુણમાં બતાવ્યું હતું કે શાસ્ત્રોના વિરુદ્ધ કરો છો તો પછી આસુરી ગુણ કહેવાય છે. તો હવે અહીંયા આપણે જે વાત કરી રહ્યા છીએ શ્રદ્ધાની, તો પોતાની અનુસાર શાસ્ત્રમાં વર્ણન છે એવી રીતના પૂજા નથી કરતા, પોતાની મરજી અનુસાર આપણે પૂજા કરીએ છીએ. તો પછી આપણે સમજવાની જરૂર છે કે કયા ગુણમાં એ આસુરી ગુણની પૂજા કહેવાય ને પછી. તો એવી જ રીતે અર્જુનજીને પણ 3 ગુણો વિશે અર્જુનજી પૂછે છે કે કયા ગુણમાં અવસ્થિત એવી પૂજા પછી માનવામાં આવે. તો ભગવાન છે પોતાનો ઉત્તર હવે આપવાની શરૂઆત કરે છે. શ્રી ભગવાન ઉવાચ ત્રિવિધા ભવતી શ્રદ્ધા દેહિનામ સા સ્વભાવજા સાત્વિકી રાજસી ચૈવ તામસી ચેતિ તામ શૃણુ. તો જો શૃણુ ફરીથી સાંભળવા માટે અર્જુનને કહી રહ્યા છે. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે. તો આપણે બધા જયારે પ્રકૃતિના સંપર્કમાં આવીએ છીએ, આપણે બધા જીવો છીએ ને પ્રકૃતિના સંપર્કમાં આવીને પછી આપણે શું કરતા હોઈએ છીએ કે એ જ પ્રમાણે આપણી જે શ્રદ્ધા છે એ પણ જે ગુણ આપણે સિલેક્ટ કરીએ એ પ્રકારની આપણી શ્રદ્ધા ડેવલપ થતી જાય છે. સત્વગુણી, રજોગુણી તથા તમોગુણી. હવે આ વિશે તું મારી પાસેથી સાંભળ. તો જો કામી મનુષ્ય હોય તો એમની જે શ્રદ્ધા હોય છે કયા ગુણમાં અવસ્થિત હોય છે? તો તમોગુણમાં અવસ્થિત હોય છે. પછી જ્ઞાની છે તો રજોગુણમાં આવે છે અને ભક્ત છે તો પછી એ તો શુદ્ધ સત્વમાં આવે છે. એકચ્યુઅલી 3 ગુણથી પણ ઉપરની જે કહેવાય કૃષ્ણ પ્રીત્યાર્થે જે કંઈ કરી આપણે કર્મયોગમાં જોઈ ગયા હતા. કૃષ્ણ પ્રીત્યાર્થે જે કંઈ કરીએ છીએ તો એ આપણું અકર્મ થાય છે ને. તો એવી જ રીતે 3 ગુણથી ઉપરની જે આપણી શ્રદ્ધા છે એ શુદ્ધ સત્વ અથવા તો એને કહેવાય છે કે 3 ગુણોથી પરવાળી જે શ્રદ્ધા છે. તો આપણે ભગવાન છે ગુણાતીત અવસ્થા વિશે જે કરી રહ્યા હતા ને, તો 3 ગુણથી ઉપર આપણી શ્રદ્ધા હોવી જોઈએ. તો હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરી છે. જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ અમુક વિશેષ શ્રદ્ધા કહેવામાં આવે છે. તો મનુષ્ય જે કોઈ પણ ગુણ સિલેક્ટ કરશે એના મુજબ એ શું કરશે, એની શ્રદ્ધા છે એ વિકસિત થતી જશે.
હરે કૃષ્ણ. કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. તો આપણે બધા જીવો છીએ, તો આપણે શું કરતા હોઈએ છીએ કે મેક્સિમમ જે લોકો છે ને એ ભગવાન પાસે પણ જાય તો કોઈ ને કોઈ એ લોકોને હેતુ હોય છે. ભગવાનની શરણે તો જતા હોય, એ તો ભગવાને જણાવ્યું છે કે અતિ દુર્લભ જે લોકો છે, વિરલા જ લોકો છે. આપણે એક મેરેથોન પિક્ચર જોયું હતું ને, મનુષ્યનામ સહસ્ત્રેષુ, કે સહસ્ત્ર મનુષ્યોમાં, હજારો મનુષ્યોમાં કોઈ એક જ હોય છે જે ભગવાનના શરણે જઈ શકે છે. તો દેવી દેવતાના શરણે જતા હોય છે મેક્સિમમ લોકો છે, ભૂત પ્રેતના શરણે જતા હોય છે. તો શું કામ? કારણ કે એક જ મુખ્ય કારણ છે, રજોગુણ વધારે હોય, તમોગુણ વધારે હોય, અને એક જ વસ્તુ છે કે પોતાને કંઈક મેળવવું છે, એટલે કે સકામ, પોતાને કંઈ મેળવવું છે એટલા માટે. વાસ્તવમાં એ જે દેવી દેવતા પાસે જાય છે, એ દેવી દેવતા માટે કોઈ એમને પ્રેમ છે, કોઈ ભાવ છે તો નહીં. જે અમારી ઈચ્છા પૂરી કરશે ત્યાં અમારી શ્રદ્ધા. સત્વગુણી મનુષ્ય દેવોને પૂજે છે, જે ભગવાન અહીંયા જણાવી રહ્યા છે. તો સત્વગુણમાં જે અવસ્થિત હોય તો ભગવાન કહે છે, આમ તો જો ભગવાન ભગવદ્ ગીતામાં ખૂબ ક્લિયર કટ કહેલું જ છે આપણને કે દેવોને જે પૂજશે એ દેવોના લોકમાં જશે, અને પિતૃઓને પૂછશે એ પિતૃના લોકમાં જશે, અને જે મને પૂછશે એને જ મારા ધામમાં એન્ટ્રી મળે છે. જ્યાંની ટિકિટ આપણે કઢાવીએ છીએ ત્યાં જ આપણને સ્થાન મળે છે. પરંતુ જો સત્વગુણી મનુષ્ય દેવોને પણ પૂજે છે તો ભગવાનને એમ થાય કે દેવો કોણ છે? તો ભગવાનના અધિકારી છે. તો એક એમને એટલીસ્ટ રાહત તો થાય છે કે અરે દેવોના તો શરણે આવ્યા છે. પરંતુ રજોગુણી જે છે તો અસુરોની પૂજા કરતા હોય છે. અસુરોની એટલે કે કોઈ વ્યક્તિ વિશેષની, મોસ્ટલી શું કરતા હોય, કોઈ વ્યક્તિ છે, કોઈ વ્યક્તિને જ એ ભગવાન માનીને એમની પૂજા કરતા હોય છે. તો પ્રભુપાદજી છે ભાવાર્થમાં આપે છે, શું કહે છે પ્રભુપાદજી કે એ જે સમય દ્વિતીય વિશ્વયુદ્ધ છે એ ચાલી રહ્યું હતું, સેકન્ડ વર્લ્ડ વોર, તો એ સમયે કલકત્તાની ઉદાહરણ છે એ પ્રભુપાદજી આપે છે કે એક વ્યક્તિ હતા કલકત્તાના, એ શું કરતા હતા, વ્યાપારી હતા એ, તો એ હિટલરની પૂજા કરતા હતા. હવે જો હિટલરને ભગવાન માનીને એની પૂજા કરતા હતા. શું કામ? કારણ કે આ જે વર્લ્ડ વોર છે એના કારણે શું થયું, તો કાળું બજાર એને કર્યું, અને જેના કારણે એને વધારે ધનની પ્રાપ્તિ થઈ, એટલે કે માલામાલ થઈ ગયો. બીજા 2 નંબરના પૈસા એને કમાવ્યા, કાળું ધન એને કમાવ્યું, આવી રીતના કામ કરીને વધારે માલામાલ થઈ ગયો. તો પછી શું કરે છે? હિટલરની પૂજા કરે છે. આવા લોકો હોય છે કે વ્યક્તિને જ એ ભગવાન બનાવી દે છે. આપણે પણ જોતા હોઈએ ને, કોઈ ફિલ્મ સ્ટાર છે તો ફિલ્મ સ્ટારના મંદિરો, ઘણા બધા ફિલ્મ સ્ટારના છે ને મંદિરો સાઉથમાં પણ જોવા મળે છે ને, રજનીકાંતના મંદિરો છે. અને જો અમિતાભ બચ્ચનની જયારે સર્જરી થઈ હતી, લોકો કેવા હોય છે, એમના માટે માનતા કરતા હોય, અને એ સારું થઈ જાય ને એટલા માટે પોતે હવન કરાવે. નરેન્દ્ર મોદીની પણ પૂજા કરવા લાગે છે ને, તો કઈ પૂજા કહેવાય? રજોગુણમાં અવસ્થિત પૂજા છે. ભગવાન જણાવે છે આપણને કે વ્યક્તિ વિશેષને જ એ ભગવાનનો દરજ્જો આપી દે છે. અને હમણાં જ કોરોના કાળ ગયો છે, તો મોસ્ટલી આપણે બધા લોકો છે શું કરતા હોઈએ છે કે કોઈ ડોક્ટરે આપણને કોઈ તકલીફ વાળી કોઈ એવી બીમારી હતી જેમાંથી આપણને બહાર કાઢી દીધો, તો એ ડોક્ટર જ આપણી માટે ભગવાન બની જાય છે. શું કહેતા હોઈએ આપણે? તમે જ અમારા માટે તો ભગવાન છો, એવું કહેતા હોઈએ ને. તો કહેવાનો અર્થ છે કે વ્યક્તિને આપણે જયારે ભગવાન બનાવી દઈએ છીએ તો રજોગુણી મનુષ્ય છે આવા અસુરોની, અસુરો એટલે આપણે જોઈ ગયા છે કે કાલના જ અધ્યાયમાં આસુરી પ્રવૃત્તિ જે ધરાવે છે, અને સૌથી ઇમ્પોર્ટન્ટ કૃષ્ણની જે નથી માનતા, તો એ બધા અસુરો છે. આવા વ્યક્તિઓની એ પૂજા કરતા હોય. અને તમોગુણી લોકો છે તો પછી એ શું કરતા હોય, તો ભૂત પ્રેતને પૂજે છે. તમોગુણી લોકો છે શું કરતા હોય કે અમાવસની રાત હોય અને સ્મશાન ભૂમિમાં જાય, ને પછી જે સ્કલ હોય છે આવું કઈ લે ખોપડી વોપડી ને એમાં પૂજા અને કરતા હોય છે ને એવું બધું, તો એ ભૂત પ્રેતને માનનારા લોકો છે. ઘણા બધા વિસ્તાર એવા છે જ્યાં આપણને એ જોવા મળે છે કે તમોગુણી મનુષ્ય છે, આવી બધી પૂજા એ લોકોની થતી હોય. અથવા તો કોઈ પ્રભુપાદજી કહે છે કે કોઈ ભારતમાં તો જનરલી જોવા મળે છે શું, તો એ વૃક્ષ, કોઈ વૃક્ષમાં ખબર પડી એમ લોકોને કે ભૂતનો વાસ છે, તો ત્યાં જાય અને એ વૃક્ષની પછી પૂજા કરતા હોય અને એમને બલિ પ્રદાન કરતા હોય છે. આવી બધી પૂજાઓ તમોગુણમાં અવસ્થિત લોકો છે કરતા હોય છે. તો દેવી દેવતા વિશે આપણે વાત કરી રહ્યા હતા, સત્વગુણમાં છે. પરંતુ જનરલી આપણે શું કરતા હોઈએ છીએ, ગણેશજીની સ્થાપના કરતા હોઈએ છીએ. કોઈ પણ શુભ કાર્યના આરંભમાં, લગ્ન પ્રસંગ છે, કોઈ પણ શુભ કાર્ય છે, તો શું કામ ગણેશજીની સ્થાપના કરીએ છીએ? કારણ કે આપણને ખબર છે કે વિઘ્નહર્તા ગણેશજી છે. ગણેશજી માટે વાસ્તવમાં કોઈ પ્રેમ છે આપણને? નથી. તો શું છે કે દેવી દેવતાના શરણે આપણે ગયા છીએ ને, તો આપણને એવું જ છે કે મંદિરે ગયા છે એટલે કાંઈ ને કાંઈ તો ત્યાંથી માંગીને જ પાછું આવવાનું છે.
આપણે જઈએ ત્યાં તો બસ માંગતા જ હોઈએ છીએ ભગવાન પાસેથી, આ આપી દો, તે આપી દો. પછી ભગવાનને પણ આપણે કેવું બધું માનતાઓ પણ કેવી બધી કરતા હોય ને, કે તમે મને આ વસ્તુ છે મને પ્રાપ્ત થઈ જાય, આટલી આટલી પ્રોપર્ટી મને મળી જાય તો પછી શું કરીશ? તો હનુમાનજીના મંદિરમાં હોય તો શું કહેશે કે હા, એક બાટલો તેલ હું તમને ચડાવીશ. આવી બધી માનતાઓ આપણી થતી હોય છે. તો આવી બધી પૂજા છે એ યોગ્ય ગણાવાય નહીં. કોઈ શિવજી પ્રત્યે આપણને વાસ્તવમાં પ્રેમ છે નથી, પરંતુ આપણને કંઈક ને કંઈક જોતું હોય છે. જનરલી છોકરીઓ છે તો કરતી હોય છે ને 16 સોમવારના વ્રત કરી. શું કામ? શિવજીને પ્રસન્ન કરવા છે. અને માગવાનું શું છે? તો એક એવો પતિ મળી જાય મને કે જે બસ હું જે કહું એ જ કરે, દિવસની હું રાત્રિ કહું રાત્રિ કે, અને બધા કામો મારા ઘરના બધા કામો છે એ કરી આપે. આવો પતિ જોઈએ છે. એના માટે 16 સોમવારના વ્રત કરતા હોય છે. વાસ્તવમાં શિવજી પ્રત્યે કોઈ ભાવ છે, અહીંયા કોઈ પ્રેમ છે તો નથી. તો આ ત્રણેય ગુણમાં અવસ્થિત પૂજા થઈ ગઈ છે. તો શુદ્ધ સત્વ 3 ગુણથી ઉપરની જે પૂજા છે એ કઈ છે? તો જ્યારે આપણે રાધા કૃષ્ણની પૂજા કરતા હોઈએ છીએ, અથવા તો જો કયું મંદિર છે આ આપણી સમક્ષ છે એ કોના દર્શન થઈ રહ્યા છે અહીંયા પિક્ચરમાં આપણને બધાને? રાધા કૃષ્ણ. ઇસ્કોનનું, રાધા કૃષ્ણનું. ઇસ્કોનનું ટેમ્પલ છે, શ્રીલા પ્રભુપાદજી પણ છે, પરંતુ જે વિગ્રહ છે એ કયા છે? કૃષ્ણ બલરામના વિગ્રહ છે. તો આપણે કાલ ગોલોક ચાર્ટ જોઈ રહ્યા હતા ત્યારે જોયું ને કે વૃંદાવનના આ વિગ્રહ છે. તો આપણે ઇસ્કોનમાં જ એવું છે કે બલરામજીની પણ આપણે એટલી જ પૂજા કરતા હોઈએ છીએ. કારણ કે જોયું રાઈટ સાઈડ થી જયારે ભગવાન કૃષ્ણ છે પોતાનું જયારે વિસ્તાર કરે છે તો પ્રથમ વિસ્તાર આવે છે બલરામજી. તો કૃષ્ણની જયારે પૂજા કરીએ ને આપણે તો એ થઈ ગઈ શુદ્ધ સત્વ ગુણની પૂજા. 3 ગુણથી ઉપર જે કરવા માટે ભગવાન છે એ શરૂઆતથી જ અર્જુનને પ્રેરી રહ્યા છે કે 3 ગુણથી તું ઉપર ઉઠ. તો હવે આગળ છે ભગવાન આપણને જણાવે છે કે યાન્તિ દેવવ્રતા દેવાન પિતૃન યાન્તિ પિતૃવ્રતઃ ભૂતાની યાન્તિ ભૂતેજ્યા યાન્તિ મધ્યાજીનો તિમામ. કે કઈ કઈ પૂજા કરીએ તો આપણી નિયતિ છે, જે આપણી ડેસ્ટિનેશન છે, કેવી કેવી આપણને મળે છે. કૃષ્ણની પૂજા કરીશું તો વૈકુંઠ ધામ, જ્યાં આપણને બંધન નથી, કોઈ કુંઠ નથી, અથવા તો ભગવાનનો જે ધામ છે ગોલોક ધામ, ત્યાં આપણને એન્ટ્રી છે એ મળે છે. પછી તો આવે છે દેવી દેવતાની પૂજા. દેવી દેવતાની પૂજા કરીશું તો આપણે ક્યાં જઈશું? તો સ્વર્ગલોક. સ્વર્ગલોક ક્યાં આવે છે? આપણે ગોલોક ચાર્ટમાં જોઈ ગયા છીએ કે 14 લોક છે. 14 લોકમાંથી સ્વર્ગલોક એટલે કઈ વધારે દૂર નથી. પૃથ્વીથી 2-3 લોકના ડિસ્ટન્સ ઉપર જ સ્વર્ગલોક આવે છે. એનાથી પણ ઉચ્ચ ઘણા લોકો છે, આપણે જોઈ ગયા છીએ. તો સ્વર્ગલોક આપણે તો કોઈની પણ મૃત્યુ થાય તો શું કરતા હોઈએ? સ્વર્ગવાસી થઈ ગયા. અને જે ઉપરના લોકો છે પૃથ્વીથી, આપણે જોઈ ગયા છીએ કે ઉપરના લોકો અને નીચેના લોકો એ ભોગવવા માટે છે. ઉપરના લોકો છે તો ત્યાં ઘણી બધી ફેસિલિટી છે તો ભોગવવા માટે. નીચેના લોકો છે તો યાતનાઓ ભોગવવા માટે છે. તો કેવલ ભૂરલોક જ એવો છે, અને એમાં પણ મનુષ્યનો જે આપણને જન્મ મળે એ જ એવો છે કે જ્યાં આપણે કૃષ્ણની ભક્તિ કરી શકીએ છીએ અને આ જન્મ મૃત્યુના ચક્રને આપણે પાર કરી શકીએ, ભગવાનના ધામ સુધી જઈ શકીએ. તો ખૂબ ક્લિયરલી કહે છે ને આ શ્લોકમાં. જો 9મા અધ્યાયમાં આપણે જોઈ ગયા હતા આ શ્લોક, 9મા અધ્યાયનો 25મો શ્લોક છે. ત્યાં ભગવાને જણાવ્યું હતું રાક્ષસોની તમે પૂજા કરશો તો ક્યાં તમારી ગતિ થશે? નરક લોકમાં. અને ભૂત આત્માઓની જો તમે પૂજા કરશો તો તમને ક્યાં ગતિ મળશે? તો જે ભૂતિયા ગ્રહો છે ત્યાં તમને ગતિ મળશે. ખૂબ ક્લિયર છે ને? કેવલ કૃષ્ણની જ્યાંની ટિકિટ લઈશું આપણે ત્યાં જ આપણે જઈશું. જવું છે વૃંદાવન અને ટિકિટ આપણે લઈ લીધી છે ગોવાની, તો વૃંદાવન જવાશે આપણાથી? નહીં જવાય. તો સેમ વે આપણે જો વૃંદાવન ગોલોક ધામની ટિકિટ હશે, ભગવાનની ભક્તિ કરી હોય શુદ્ધ સત્વ ગુણમાં, તો જ આપણને ભગવાનના ધામમાં પછી ગતિ મળે છે. તો જે લોકો દંભ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે, જેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે, જેઓ મૂર્ખ છે અને જેઓ શરીરના ભૌતિક તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે, તેઓ અસુર કહેવાય છે. અસુર કોને કહેવાય? એક તો કાલે આસુરી ગુણ છે ભગવાને આપણને બતાવી દીધા હતા ઘણા બધા, અને અહીંયા ફરીથી કહી રહ્યા છે કે શું કરતા હોય? દંભ અને અહંકારની તાબે થઈને. તપસ્યા પણ કેવી હોય આ લોકોની? તો દેખાડો કરવા માટેની તપસ્યા હોય છે કે કોઈ કહે કે ઓહો કેટલો કઠોર તપ તમે કરી રહ્યા છો, તો આવું તપસ્યા કરે અથવા તો આવું વ્રત કરે, અથવા તો જે આસક્તિના કારણે કાંઈક એમને મેળવવું છે
આવા લોકો શું કરે છે? તો ભગવાન કહે છે એક તો પોતાને તો કષ્ટ આપે જ છે. જો અહીંયા અલગ અલગ જાતની તપસ્યા બતાવેલી છે ને, કે જો માટી છે તો માટીના અંદર પોતાનું આખું માથું એ મૂકી દેતા હોય છે. આવા કઠોર તપ કરે છે. તો શું કરે છે આવા લોકો? તો ભગવાન કહે છે અલ્ટિમેટલી પોતાને તો કષ્ટ આપી જ રહ્યા છે, પોતાના શરીરને આપી રહ્યા છે, અને બીજો કોને દુઃખ આપી રહ્યા છે? તો જે એમના શરીરમાં પરમાત્મા સ્વરૂપે હું રહેલું છું, તો મને પણ કષ્ટ આપે છે. શું કામ? કારણ કે પરમાત્મા જોઈ છે કે અરે કેટલી બધી આત્મા વેડફી રહ્યો છે, અને અલ્ટિમેટલી એને શું મળવાનું છે? કશું જ નહીં મળે. અહીંયા તો હેરાન થઈ જ રહ્યું છે, અને એની પાછળ પણ ગતિ કેવી રહેશે એની? 3 ગુણમાં અવસ્થિત મૃત્યુ વિશે પણ આપણે 14મા લોકમાં જોઈ ગયા છીએ. રજોગુણમાં જો મૃત્યુ થાય તો શું થાય? અહીંયા પૃથ્વી લોક ઉપર રહીએ. સતોગુણમાં જો મૃત્યુ થાય તો ઉચ્ચતર લોકોમાં, અને તમોગુણમાં મૃત્યુ થાય તો કેવી અધમ યોનિઓ, નિમ્નતર જે લોકો છે ત્યાં આપણને ગતિ મળે છે. તો અલ્ટિમેટલી 3 ગુણમાં મૃત્યુ થાય તો શું થાય છે કે આ ભૌતિક જગતમાં જ આપણે જન્મ મૃત્યુના ચક્રમાં ફસાયા કરીએ છીએ. તો આ જોઈને પરમાત્માને પણ કષ્ટ થાય છે ને, કે જો આટલું તપસ્યા કરી રહ્યું છે, આટલું હેરાન થઈ રહ્યું છે, અને એને કાંઈ જ મળવાનું નથી. સમય છે વ્યર્થ કરે છે, ને પોતાને પણ યાતના આપી રહ્યો છે. તો આવું નથી કે ખૂબ ઘોર તપસ્યા કરી એટલે કે ખૂબ મહાન ગણાય, મહાન યોગી ગણાય. તો અહીંયા જો કયું એક્ઝામ્પલ આપેલું છે? આ નીચે કોણ છે? રાવણ છે. રાવણ છે. રાવણ છે. એની ઉપર હિરણ્યકશ્યપ છે. હિરણ્યકશિપુ કેટલી તપસ્યા કરી હતી? આપણે ડિસ્કસ કર્યું હતું કે એનો આખું શરીર છે હાડ પિંજરા જેવું બની જાય છે, એના આજુબાજુ આખું કીડીના રાખડા જેવું બની જાય. એટલી ઘોર તપસ્યા કરી. તો આને આપણે સારી તપસ્યા ગણી શકાય? આપણને ઉચ્ચ ગતિ પ્રાપ્ત કરાવી શકાય આવી જે તપસ્યા છે એ? રાવણે કેટલી તપસ્યા કરી હતી? મોટા મોટા તપસ્વીઓ છે ને, આ બધા ભસ્માસુર છે, આવા બધા જે અસુરો છે એ કેટલી કઠોર તપસ્યા કરતા હતા ને. તો પરંતુ ફાયદો શું છે? કે એ પોતાના લાભ માટે કરે છે, એક તો જે કંઈ પણ કરે છે, અને બીજું એ કે એનાથી કઈક મેળવવું છે એમને, અને બીજાને હેરાન કરવા માટે આવી તપસ્યા કરતા હોય છે. સકામ, જે એના પાછળ કઈક એમની ઈચ્છા આસક્તિ રહેલી હોય છે. તો હવે ભગવાન છે આપણને જણાવવાના છે. ભગવાન છે એ શું બનીને આવે છે? હવે આપણા બધાના ડાયટિશિયન છે એ ભગવાન બની જાય છે, અને આપણને સમજાવે છે કે કેવું ખોરાક આપણે બધાએ લેવું જોઈએ. યુ આર વોટ યુ ઈટ. આપણે કહેતા હોઈએ ને કે અન્ન તેવું મન, અન્ન તેવું ઓડકાર, એવું આપણે કહેતા હોઈએ છીએ ને. તો ભગવાન પણ આપણને અન્ન વિશે જણાવે છે. શું કહે છે? કે જે અન્ન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે. સત્વગુણમાં અવસ્થિત અન્ન કેવું હોય? તો આયુષ્ય વધારનાર છે. આયુષ્ય વધારનાર એટલે 100 વર્ષ સુધી જીવી જઈએ, 100 વર્ષ અથવા તો એના કરતા પણ વધારે આયુષ્ય, એવું તો નહીં. તો જેટલો પણ આપણો આયુષ્ય છે એ આપણે સારી રીતે, કોઈ રોગ નથી આપણને, અને સારી રીતે એ જે આયુષ્ય આપણને મળ્યું છે એ આપણે રહી શકીએ. શું કામ? કારણ કે આ જે શરીર છે એ આપણું એક સાધન છે. ભક્તિ કરવા માટેનું સાધન આપણી પાસે આ શરીર જ છે ને. તો એને વ્યવસ્થિત ટકાવી રાખીએ તો આપણે પોતાની ભક્તિમય સેવામાં લગાવી શકીશું. પછી તો જીવનને શુદ્ધ કરનાર છે. આપણા જીવનની શુદ્ધિ એનાથી થાય છે. કેવા ખોરાકથી? સત્વગુણી. અને બળ, સ્વાસ્થ્ય. બળ એટલે બળ પ્રાપ્ત થઈ ગયું તો હવે બીજાને હેરાન કરવાનું તો નહીં. બળ આપણી પાસે હોવું જોઈએ, એક તો સ્વરક્ષણ માટે, અને બીજું કે બળ હોય એટલે કે શક્તિ હોય તો આપણે ભક્તિમય સેવા કરી શકીશું કે નહીં. હમણાં જે ડિસેમ્બર મહિનો ગયો ત્યારે ભક્તો શું કરતા હોય છે? જે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં જયારે મોક્ષદા એકાદશી આવતી હોય છે, તો ગીતા મેરેથોન થતી હોય છે કે નહીં? બધી જગ્યાએ ભક્તો છે એ ભગવદ ગીતાનો વેચાણ કરવા નીકળી જતા હોય છે. ભગવાનના એ સેલ્સમેન બની જાય ને ભગવદ ગીતા વેચતા હોય છે. તો આ બધું જયારે કરતા હોઈએ ત્યારે એનર્જી જોઈએ ને. જયારે આપણે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરીએ છીએ, બુક ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ, તો કોઈ પણ સેવા કરતા હોઈએ તો એના માટે આપણી પાસે શક્તિ હોવી જરૂરી છે ને. ક્યાંથી મળશે? સત્વગુણી ખોરાક લઈશું તો આપણને એ શક્તિ છે એ મળશે, જેનાથી આપણે હજી પણ સારી રીતે સેવા છે કરી શકીશું. સ્વાસ્થ્ય જો આપણું સારું છે, સેમ વે જેવી રીતે શક્તિની જરૂર હતી સેવા કરવા માટે, તો સ્વાસ્થ્ય સારું હોય તો જ આપણે મંગલા આરતી માટે ઉઠી શકીશું. ભક્તિમય સેવા જે છે, આપણી ડિવોશનલ સર્વિસીસ છે એ પરફોર્મ સારી રીતે કરી શકીશું. સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. તે આપણને સુખ આપે, દુઃખ આપતું નથી. બીમાર થઈ જઈએ તો દુઃખ મળે ને આપણને, તો આપણને સુખ આપે છે. અને તૃપ્તિ આપનારું છે કે જે ખાઈને આપણને તૃપ્તિ થાય છે. આવું અન્ન રસયુક્ત હોય છે.
રસ હોય છે આવા ભોજનમાં, કારણ કે ફળો વેજીટેબલ્સ એ બધું પણ એમાં આવે છે. તો જેમાં જો નેચરોપેથી જે ફોલો કરતા હોય અથવા તો જેને સાંભળેલું હોય એ લોકોને ખબર હોય છે કે નેચરોપેથીમાં જે આપણો ડાયગ્નોસ છે એ કેવી રીતે કરવામાં આવે છે, જે આપણો ઈલાજ છે એ પણ કેવી રીતે કરવામાં આવે છે, કે ફ્રૂટ્સના જ ઉપર આપણને બધું રો ફૂડ આપે છે, વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ, અને એનાથી જ આપણી કોઈ પણ ડિસીઝ છે એ ક્યોર થતી હોય છે. તો રસ આપનાર હોય છે. એમ કહેવાય છે કે જે આપણે રો ફૂડમાં લેતા હોઈએ છીએ ને, ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, તો લાઈવ એન્ઝાઇમ્સ એ ફૂડમાં હોય છે. અને જો લાઈવ ફૂડ પણ એને કહેવામાં આવે છે સત્વગુણી ફૂડ છે. શું કામ? કારણ કે જયારે આપણે કોઈ ફળ છે, ફળને જો આપણે જમીનમાં મૂકી દઈશું તો એનાથી હજી એક આખું એક વૃક્ષ નીકળી શકે છે કે નહીં? કોઈ સેલડ લઈ રહ્યા છે આપણે, કાકડી છે, ટમાટર છે, આવું કંઈ ખાઈ રહ્યા છે, તો એ જ આપણે જમીનમાં એને જમીનમાં મૂકી દઈએ, દટી દઈએ, તો શું થાય? એક નવું વૃક્ષ એનાથી બની શકે છે ને. તો આવી રીતે લાઈવ ફૂડ જે છે એ લેવું ખૂબ જ જરૂરી છે. અને આપણે શું લેતા હોઈએ છીએ? આપણે જે કંઈ પણ ખાતા હોઈએ છીએ, આપણે બિસ્કિટ ખાઈએ છીએ અથવા તો જે મેદાની બનેલી વસ્તુ ખાઈએ છીએ, એને શું કહેવામાં આવે છે? તો ડેડ ફૂડ એ છે. એને આપણે ક્યારે પણ મૂકી દઈએ તો એનાથી કંઈક નવું સર્જન, નવું વૃક્ષ અથવા એવું કંઈ બની શકે છે. તો જે જીવજંતુઓ છે ને એ લોકોને પણ ખબર છે કે શું ખાવું જોઈએ. આજે લાઈવ ફૂડની આપણે વાત કરી રહ્યા છે તો આપણે જોઈ શકીએ કે ખૂબ જલ્દી છે એ ખરાબ થવા માંડી જાય છે. કોઈ ફ્રૂટ છે, કોઈ સેલડની વસ્તુ છે, કોઈ વેજીટેબલ છે, તો એ આપણે મૂકીએ તો ખૂબ જલ્દી એ સડવા માંડે છે, એમાં કીડાઓ આવે છે, કારણ કે એ લોકો સમજે છે કે ખાવાનું શું છે, પરંતુ આપણી સમજમાં આવતું નથી કે શું આપણે ખાવું જોઈએ. જ્યારે પિઝા હોય, બિસ્કિટ હોય, તો એના અંદર આપણે જોઈ શકીએ કે જનરલી કીડાઓ પણ એમાં થતા નથી, કારણ કે એમને ખબર છે કે આ તો કંઈ ખાવામાં આપણને પોષણ છે એ મળવાનું નથી. તો રસ યુક્ત હોય છે આ જે સત્વગુણી ખોરાક છે. બીજો તો સ્નિગ્ધ હોય છે. સ્નિગ્ધ એટલે કે જે આપણે દૂધ અથવા દૂધથી બનેલી જે કંઈ પણ વસ્તુઓ લેતા હોઈએ છીએ એ બધામાં સ્નિગ્ધતા હોય છે ને, તો સ્નિગ્ધ છે, પોષણ કરનારું છે, આપણને પોષણ મળે છે એનાથી, અને હૃદયને ભાવે એવું હોય છે. હૃદયની આપણી શુદ્ધિ થાય છે આવું જો ભોજન આપણે લઈએ તો. પરંતુ આ શુદ્ધ સત્વમાં ન ગણાય. આ જે ભોજન છે એ જ્યારે આપણે ભગવાન કૃષ્ણને જ્યારે અર્પણ કરીને ખાતા હોઈએ અને એ પ્રસાદ બની જાય છે, તો આપણે ત્રીજા અધ્યાયમાં જોયું હતું કે સાત્વિક ફૂડ તો છે, આ ખાવું જરૂરી છે, હેલ્થ માટે પણ આ સારું છે, બધા એ તો જાણે છે ને. તો જો ભગવદ્ ગીતાથી અલ્ટિમેટ ગોલ જે છે લાઈફનો, ક્યાંથી ક્યાં સુધીનો નોલેજ આપણને ભગવદ્ ગીતાથી મળી રહે છે. એક તો અલ્ટિમેટ ગોલ ઓફ લાઈફ, હ્યુમન લાઈફ, કે જે અહીંયા આ જન્મ મૃત્યુની ચક્રને પાર કરીને ભગવાનના ધામ સુધી ડાયરેક્ટલી આપણે કેવી રીતે જઈ શકીશું? આત્માનું જ્ઞાન, શરીર નથી, આપણે આત્મા છે, આ જ્ઞાનથી લઈને આ બેસિક નોલેજ સુધી પણ ભગવાન છે આપણને જ્ઞાન આપે છે ભગવદ્ ગીતામાં. શું કામ? કારણ કે જો ભગવાને કીધું હતું ને પહેલા જ કે કયું કયું જ્ઞાન આપશે, તો એક તો દિવ્ય જ્ઞાન આપશે, અને બીજું એ ઇન્દ્રિય ગમ્ય જે પ્રેક્ટિકલ નોલેજ છે એ પણ આપી રહ્યા છે ને આપણને ભગવાન. તો જેનાથી આપણને ખબર પડે કે ખોરાક પણ કેવું લેવું જોઈએ. તો ખોરાક ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આ શરીરને ટકાવી રાખવા, અને પછી મન માટે પણ ખોરાક ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જેવું અન્ન તેવું મન આપણે કહેતા હોઈએ ને, તો મનને ભક્તિમય સેવામાં લગાડવા માટે આપણે જે કહેતા હોઈએ કે મન નથી લાગતું, તો જ્યારે શુદ્ધ સત્વમાં યુક્ત જ્યારે આપણે ભોજન લઈએ ને, શુદ્ધ સત્વમાં યુક્ત ભોજન ક્યારે કહેવાશે? એ સત્વગુણથી પણ ઉપરનું ભોજન ક્યારે બની જાય? આ જે ભોજન છે એ આપણે જે ભોજન જયારે આપણે એ પહેલા ભગવાનને અર્પણ કરીએ, ભગવાનને ભોગ ધરાવીએ તુલસી પત્ર મૂકીને સરસ મજાનો, પછી એ પ્રસાદ રૂપે લઈએ તો એ 3 ગુણથી પણ ઉપરનું બની જાય છે શુદ્ધ સત્વમાં, સત્વગુણથી પણ ઉપરનું. જો અહીંયા બતાવેલું છે ને કે જે કંઈ પણ આપણે ભગવાનને ધરાવતા હોઈએ છીએ ભોજન, તો આખી પ્લેટ પરસીને તુલસી પત્ર છે એ મૂકવાનું. એક માતાજી પૂછી રહ્યા હતા ને, જો અહીંયા પિક્ચરમાં પણ આપણને જોવા મળે છે કે દરેક વસ્તુમાં તુલસી પત્ર મૂકવાનું કે એક જ મૂકવાનું પ્લેટમાં પૂછી રહ્યા હતા ને, તો જો અહીંયા મૂકેલું છે. પરંતુ જો કોઈ વસ્તુ અત્યંત ગરમ હોય ને, જેવી કે ખીર છે અથવા તો દાળ છે, તે ખૂબ ગરમ હોય છે, તો એ બાઉલની સાઈડમાં તુલસી પત્ર મૂકી દેવાનું, ગરમ વસ્તુમાં નહીં મૂકવાનું. તો ભગવાનને કેટલું ભોજન છે એ કેટલી પ્લેટમાં કેટલું પીરસવું જોઈએ. તો ભક્તિ સદાચાર કોર્સમાં જ્યારે તમે આવશો લેવલ 2 ના, ત્યારે તમને ડિટેલમાં સમજાવવામાં આવશે કે કેટલું પીરસવાનું છે. અહીંયા હું શોર્ટમાં એટલું જણાવીશ તમને કે 16 વર્ષના જ્યારે કોઈ યુવાન હોય છે, તો એ વ્યક્તિને આપણે અથવા તો આપણે પોતે 16 વર્ષના હતા ત્યારે યાદ કરવાનું કેટલું આપણે ભોજન લેતા હતા. તો એટલી પ્લેટ જનરલી પીરસવામાં આવે છે.
અને 8 થી 10 મિનિટ જેટલો સમય છે એ મંદિરમાં રહેવા દેવાનું છે. આવી રીતે સુંદર મજાની થાળી છે પીરસીને ભગવાનને ભોગ મંત્ર સાથે એ અર્પણ કરવાનું છે. અને ભગવાનને આપણે જોયું ને કે આપણી જે દાળ શાક રોટલી ભાત છે, ભગવાનને એમાં કોઈ રસ નથી. શું કામ? ભગવાનની સેવા કરવા માટે કેટલી લક્ષ્મીઓ છે ભગવાનના ધામમાં. બ્રહ્મ સંહિતાનો શ્લોક આપણે જોયું હતું ને, કેટલી લક્ષ્મીઓ છે ભગવાનની સેવા, લાખો છે. લક્ષ્મી સહસ્ત્રશત સંભ્રમ સેવ્યમાનમ. તો લાખો લક્ષ્મીઓ છે જે ભગવાનની ત્યાં સેવા કરી રહી છે ભગવાનના ધામમાં. પરંતુ આપણે ભગવાનને પ્રાર્થના કરવાની જયારે ભોગ ધરાવી ત્યારે કે ભગવાન તમે તો ત્રણેય લોકના તમે અધિપતિ છો, તો તમને તો હું જે ધરાવી રહ્યો છું એ તો તમારી સમક્ષ ખૂબ જ એક નાનકડું એક મારો પ્રયાસ છે, તો હું જે કંઈ પણ બનાવી શક્યો છું તમને અર્પણ કરી રહ્યો છું, તો પ્રેમથી તમે એ સ્વીકાર કરજો, પ્રેમથી તમે એ જમજો, એવી ભગવાનને પ્રાર્થના કરવાની. તો આપણે જે ખોરાકનો ઉપયોગ કરીએ છીએ તે 3 ઘટકોમાં વહેંચાયેલો છે. તો આપણે જે ભોજન લઈએ તો શું શું થાય એનાથી કઈ કઈ વસ્તુઓ બને છે? તો સૌથી મોટો જે ઘટક છે એ મલના રૂપમાં બની જાય છે. પછી મધ્યમ જે ઘટક હોય છે એ માંસમાં શોષાય છે, એબ્ઝોર્બ થઈ જાય છે. અને સૂક્ષ્મ જે ઘટક છે એનાથી શું થાય? તો મન જે છે આપણી ચેતના, કોન્શિયસનેસ જે આપણે કહેતા હોઈએ છીએ, એમાં એ સમાઈ જાય છે. તો શું કામ? આપણે કૃષ્ણને ધરાવેલું જયારે જેમ જેમ આપણે ભક્તિમય જે માર્ગ છે આપણો, ભક્તિમય સેવા છે, એ જેમ જેમ એમાં આગળ ઉન્નતિ કરીશું, આગળ વધીશું, તેમ તેમ આપણને ખબર પડે છે કે કૃષ્ણ પ્રસાદનું શું મહત્વ છે. અને પછી કૃષ્ણને જે અર્પણ નથી કરેલું ને એના સિવાય કંઈ પણ આપણે પોતે પણ એ ખાવા માટે આપણને પોતાની જ ઈચ્છા થતી નથી કે આપણે એ લેવાનું નથી. કૃષ્ણને ભોગ ધરાવ્યું છે તો જે આપણે સ્વીકાર કરતા હોઈએ છીએ. શું કામ? કારણ કે ચેતના ઉપર એ અસર કરે છે. આપણા બ્રેનમાં એક જે આધ્યાત્મિક ટિશ્યુઝ એક હોય છે, તો શું કરે છે? એને એ બળ આપે છે. ક્યારે? જયારે આપણે પ્રસાદમ ખાતા હોઈએ છીએ ત્યારે. તો આપણે જે બહારનું ખાવાનું ટાળવા માટે શું કામ કહેલું છે? કારણ કે કૃષ્ણને અર્પણ કરેલું નથી. અને જે વ્યક્તિ એ બનાવ્યું છે એ વ્યક્તિના મનમાં કેવા વિચારો છે, એ ભક્ત છે કે નહીં, એ વાત પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. રજોગુણમાં અવસ્થિત વ્યક્તિના હાથનું જયારે આપણે કંઈ ખાતા હોઈએ, અથવા તો તમોગુણમાં અવસ્થિત વ્યક્તિના હાથનું ભોજન જયારે આપણે ખાઈએ ને, તો તરત જ આપણને એ ફિલિંગ આવી જાય છે. ક્યારે ખબર પડે? તો માળા જયારે કરવા આપણે બેસીએ તો માળામાં આપણું જે છે ને એ મન જ લાગતું નથી. માળા કરવા માટે મન આપણું થતું નથી. આવી રીતે આપણી ચેતનાને એ અસર કરી છે. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કૃષ્ણને ઓફર કરવાનું અને પછી પ્રસાદના રૂપમાં આપણે એ ગ્રહણ કરવાનું. તો તમારા ખાદ્ય પદાર્થો સંબંધિત રોગો, જો આપણે શું ખાતા હોઈએ છીએ જનરલી, તો ફાસ્ટ ફૂડ ખાતા હોઈએ છીએ. ફાસ્ટ ફૂડ ખાઈએ તો થાય શું? તો આપણે પણ એના જેવા બની જઈએ. વેટ જે છે આપણે ગેઇન કરી લઈએ. આ પિઝા, બર્ગર અને આવું બધું ખાતા હોઈએ છીએ, વડાપાઉં, બ્રેડની બધી વસ્તુ, મેદાની બધી વસ્તુ, તો શું થાય? તો આપણે પણ આપણું શરીર છે એ એવું જ બનતું જાય છે. પછી ખૂબ હેરાન થઈએ ને આપણે વેટ લોસ કરવા માટે. શું કરીએ? જીમ જોઈન કરીએ ને આ બધું ફિઝિકલ એક્સરસાઇઝ વાળું બધું કઈ ને કઈ જોઈન કરીએ. પછી શું થાય? ફરીથી ભૂખ લાગે ને ફરીથી આપણે આવું જ બધું ખોરાક લેતા હોઈએ છીએ. તો ક્યાંથી આપણું વેટ છે એ લોસ થાય? તો કૃષ્ણ માટે ભોગ જે તૈયાર કરી રહ્યા છે અહીંયા ભક્તો છે, આપણને જોવામાં આપણે એમને જોઈ શકીએ છીએ કે ફોરેનર્સ છે જો આ બધા, પરંતુ કેટલા પ્રેમ સાથે કૃષ્ણ માટે બનાવતા હોય છે કે નહીં. તો પ્રભુજી કહેતા હોય છે કે જ્યારથી આપણે વેજીટેબલ લઈએ ને ત્યારથી આપણે વિચાર કરવાનું કે આ હું કૃષ્ણ માટે લઈ રહી છું ને કૃષ્ણ માટે આજ મારે આ શાક બનાવવાનું છે, કૃષ્ણ માટે આજ હું દૂધીનું શાક બનાવું છું. તો આવું આપણે વિચારીને જ કોઈ પણ વેજીટેબલ જયારે આપણે પરચેસ કરીને ત્યારથી જ આવું વિચારીને એ ભાવના સાથે ભોજન છે એ બનાવવાનું. અને ખૂબ સુંદર મજાના એને પ્લેટમાં છે એ પીરસી ને પછી કૃષ્ણને અર્પણ કરવાનું. સારી સભાનતા સાથે રસોઈ કરવી જોઈએ. કૃષ્ણ માટે બનાવી રહ્યા છે એવું વિચારીને પછી કૃષ્ણને પ્રેમ સાથે એ આપણે ઓફર કરવાનું છે. અને ઓફર કરવા માટે યોગ્ય મોડ છે એ હોવું જોઈએ. કૃષ્ણને આપણે જયારે અર્પણ કરીએ છીએ ત્યારે કૃષ્ણને પ્રાર્થના કરવાની કે તમે કૃપા કરીને એનો સ્વીકાર કરજો. કૃષ્ણના પ્રસાદનું સન્માન કરવું જોઈએ. જો ખૂબ જ જે પુણ્યશાળી હોય છે ને એ લોકોને જ કૃષ્ણનો પ્રસાદ છે એ આરોગવા મળે છે. જયારે પણ કૃષ્ણનો પ્રસાદ મળે અથવા તો મંદિર આપણે ગયા હોઈએ ત્યારે આપણે જરૂરથી જે ત્યાંના પૂજારી હોય છે એમને માગવાનું કે કૃષ્ણનો પ્રસાદ હોય તો અમને આપો ને. તો આવી રીતે કૃષ્ણનો પ્રસાદ જરૂરથી લેવા માટે પ્રયત્ન કરવાનું. અને કૃષ્ણ પ્રસાદ લેવાથી જે પરિણામો છે એ અલ્ટિમેટ છે.
આપણી જે ચેતના છે એની ઉપર અસર કરે છે. ભક્તિમય માર્ગ પર આપણે આગળ વધી શકીએ છીએ. પછી આગળ જે છે ભગવાન આપણને જણાવે છે. શું જણાવે છે? રજોગુણી ખોરાક કેવું હોય છે એના વિશે. કેવું છે રજોગુણી ખોરાક? અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યોને પ્રિય હોય છે. ખૂબ આવું ખાતા હોઈએ ને આપણે જનરલી હોટેલનું જે કંઈ પણ આપણે ખાતા હોઈએ છીએ, કેવું હોય છે એ બધું રજોગુણી છે. ખૂબ આપણે તીખું તીખું તમતું આવું બધું ખાવાનું આપણને ગમે છે. કેવું હોય છે? એ તો રજોગુણી પણ હોતું નથી, એકચ્યુઅલી તમોગુણી. આગળ આપણે જોઈશું શું કામ. કારણ કે બધું વાસી હોય છે, વાસી જ આપણને પીરસવામાં આવે છે. તો આવી બધી વસ્તુ આપણે ખાતા હોઈએ છીએ તો આપણને શું થાય કે બસ આપણી જે જીવા છે ને એને કેવી રીતે આનંદ મળશે એ જ આપણું ત્યારે ટાર્ગેટ હોય છે. પછી એનાથી તકલીફ શું થવાની છે? થાય જ છે ને, જો બળતરા કરવાનું અહીંયા લખેલું છે. અને બીજું એ કે બધાને ખ્યાલ જ હશે કે આવું જયારે પણ આપણે ખાતા હોઈએ છીએ ત્યારે શું થાય? આપણને બધાને એસિડિટીની સમસ્યા બધાને થાય છે કે નહીં? આવો ખોરાક લઈએ અને અલ્ટિમેટલી શું થાય છે? તો ભગવાન કહે છે કે આવો જે અન્ન છે તમે ખાઈ તો રહ્યા છો, તો ખાતા સમય આપણને એમ લાગે કે ખૂબ ટેસ્ટી છે બસ. તો અમુક ક્ષણોનો એ આપણને આનંદ આપે, પરંતુ પાછળથી શું થાય છે? તો દુઃખ આપે છે, આપણને શોક આપે છે તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. આજે રજોગુણી ખોરાક લઈએ તો શું થાય? તો રોગ ઉત્પન્ન થાય છે. તો બળતરા કરાય, આપણને એસિડિટી કરાય, જે પાચન છે એ જ આપણું સારી રીતે થતું નથી. આવું બધું ખોરાક જયારે પણ આપણે લેતા હોઈએ છીએ ત્યારે તો પાચન જ વ્યવસ્થિત ન થાય તો એનાથી જ બધા રોગો છે એ ઉત્પન્ન થાય છે. તો આવી રીતે આપણે જનરલી બધાને ખ્યાલ હોય કે પાણીપુરી ખાવા માટે બધાને કેટલો શોખ હોય છે. તો એક તો હાઇજીન નો ત્યાં ખ્યાલ જ છે બધાને કે હાઇજીન કેટલું મેન્ટેન કરવામાં આવે જ્યારે પાણીપુરીની કોઈ પણ લારી ઉપર આપણે જઈએ ખાવા માટે. તો શું કહીએ આપણે? ઘણા લોકો હોય છે ને એવા કે એકદમ તીખું જે પાણી છે ને એ જ ફક્ત લેતા હોય છે, એમાં મીઠું પાણી છે એ પણ મિક્સ નહીં કરાવે. શું કે હજી તીખું આપો, હજી તીખું આપો, આવી રીતે લેતા હોય છે કે નહીં? ત્યારે એમને થાય કે આનંદ થઈ રહ્યું છે, પરંતુ ફરીથી પાછળથી શું થાય? પરિણામ દુઃખમાં એ અને દુઃખ અને રોગ આપણને આપે છે. પછી તો આગળ જણાવે છે કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું. 3 કલાક પહેલા રાંધેલું હોય તો ભગવાન કહે છે કે તમોગુણી ખોરાક છે. તો આપણને શું થાય કે અરે અમે તો સવારે જ ટિફિન બનાવીને પેક કરીને તો લઈ જઈએ છીએ કામ ઉપર, તો અમે બધા તમોગુણી ખોરાક લઈએ છીએ. અથવા તો આપણે બધા આપણા બાળકોને આપતા જે હોઈએ છીએ, સ્કૂલ માટે જાય છે બાળકો, તેમને ટિફિન પેક કરીને આપીએ તો આપણને એમ થાય ને અમારા બાળકો તમોગુણી ખોરાક લઈએ છે. તો પછી એનું સોલ્યુશન શું હોઈ શકે? તુલસી પત્ર મૂકીને ભોગ ધરાઈ દેવાનો ભગવાનને, ને પછી એ પ્રસાદ આપણા રસોઈમાં મિક્સ કરી દેવાની. ખૂબ સરસ માતાજી. તો શું કરવાનું છે આપણે કે ભગવાનને એ ભોગ ધરાવી દેવાનું, અર્પણ કરી દેવાનું તુલસી પત્ર સુંદર મજાનું મૂકીને. પછી આપણે જો આપણે બાળકોને આપીએ અથવા આપણે ટિફિન લઈને જતા હોઈએ તો કયું કહેવાય? પછી આ કયા ગુણમાં કહેવાય આવો જે ખોરાક છે? માતાજીએ જણાવ્યું સત્વગુણ. સત્વગુણી. ઉપરનું કહેવાય છે, શુદ્ધ સત્વગુણમાં એ હોય છે. તો આવું જયારે પ્રસાદમાં આપણે લેતા હોઈએ છીએ તો શુદ્ધ સત્વમાં એ કહેવાય છે. પછી તો કહે છે કે સ્વાધીન. જો 3 કલાક પહેલા રાંધેલું એટલે કે વાસી. હવે ભગવાન તો 3 કલાક પહેલાને જ વાસી ઘોષિત કરે છે. અને આપણે જે હોટલની વાત કરી રહ્યા હતા, હોટલમાં જે ખાતા હોઈએ છીએ એ તો કેટલું વાસી છે, તો સડેલું જ હોય છે. વન્સ ઇન અ વીક જે ગ્રેવી બનાવીને ફ્રીજમાં મૂકી દેવામાં આવે છે અને પછી એ જ આપણને પીરસી દેવામાં આવે. અમુક એમાં મસાલાઓ એટલા બધા નાખીએ ને ગરમ કરી દે ખૂબ, આપણને શું થાય કેટલો ટેસ્ટી છે. સ્વાદની પાછળ આપણને એમ થાય છે કે સ્વાદ આવી રહ્યું છે, તો સ્વાદ એ હોતું નથી. એકચ્યુઅલમાં જે વસ્તુઓ છે એ ખરાબ થયેલી હોય છે એમાં, એ આપણે ખાતા હોઈએ છીએ હોટલમાં જઈને. અને ઉપરથી આટલું બધું જે છે એના માટે આટલું બધું પેમેન્ટ પણ આપણે કરતા હોઈએ છીએ આવા ભોજન માટે. તો આપણે સમજવાની આવશ્યકતા છે. તો ભગવદ ગીતાથી આપણને અલ્ટિમેટ ગોલ ઓફ લાઈફ પણ મળે છે કે કેવી રીતે ભગવત પ્રાપ્તિ થાય. અને જો કોઈ લોકો કહે એવું કે ના અમને તો અમે નથી માનતા કે પુનર્જન્મ વિશે, હાલાકી બીજા અધ્યાયમાં જ ભગવાને જણાવી દીધું છે કે પુનર્જન્મ તો ફિક્સ જ છે, તો પણ જો તમારે આ જીવનમાં પણ હેલ્ધી રહેવું છે તો પણ તમારે ભગવદ ગીતાનું જ્ઞાન તો લેવું જરૂરી જ છે. કારણ કે આપણને ખબર પડે કે કેવું ખોરાક લેવું છે. યુક્ત આહાર વિહારસ્ય ભગવાન આપણને જણાવે છે ને 6ઠ્ઠા અધ્યાયમાં કેવું ખોરાક લેવું છે, કેટલું લેવું છે. એ બધી બાબતોમાં નિયમિતતા હોવી જોઈએ. તો
આ જો અહીંયા જે પહેલા નંબર પર પિક્ચર છે ને, એક ફોરેનની એક મીઠાઈ છે. તો એ મીઠાઈ કેવી હોય છે કે અમુક સમય સુધી એને મૂકી દેવામાં આવે તો જેનાથી એ સડી જાય, જ્યારે અમુક જાતના એમાં જીવાણુ છે એ ઉત્પન્ન થાય અને ત્યારે એને આરોગવામાં આવે છે. ખૂબ જ મોંઘી એ મીઠાઈ વેચવામાં આવે છે. તો આવું આવું બધું છે લોકો ખાતા હોય છે. આપણે ચાઇનાની વાત કરી રહ્યા હતા ને, કે ચાઇનામાં કોરોના કાળમાં આપણે જોયું છે કે કેવી કેવી વસ્તુઓ, કેવા કેવા જીવ જંતુઓને એ ખાઈ લે છે કે નહીં. તો આવું બધું જે આરોગવામાં આવે તો પછી ભગવાન કહે છે કે તમોગુણી ખોરાક છે, સ્વાદહીન હોય છે, કોઈ સ્વાદ એમાં હોતું નથી, બગડી જાય છે. ઉલટાનું સ્વાદ છે એનું આખું બગડેલું હોય છે. બગડેલું છે, દુર્ગંધ મારતું. ઘણા લોકોને પ્રશ્ન થાય છે ને કે દુર્ગંધ ડુંગળી લસણ વિશે તમે કહો છો કે કૃષ્ણ ભાવનામૃતમાં આવ્યા છીએ તો ડુંગળી લસણ ન લેવું જોઈએ. ભગવાનને પણ ભોગ ધરાવવામાં નથી આવતું ને ડુંગળી લસણનું. પછી કે ક્યાં છે ભગવદ્ ગીતામાં, ક્યાં એનો રેફરન્સ મળે છે? ભગવાન અહીંયા આપણને જણાવે છે ને કે દુર્ગંધ મારતું. તો ડુંગળી લસણ પણ આ જ કેટેગરીમાં આવી જાય છે. હવે ભગવાન એક એક વસ્તુનો અહીંયા આપણને નામ સાથે ના આપે કે આ લેવાનું છે, એ નથી લેવાનું. તો પછી આપણા 700 શ્લોકો છે ભગવદ્ ગીતાના, જે આપણને વાંચવા માટે એ પણ મુશ્કેલી પડે છે, એ પણ આપણે વાંચી શકતા નથી. તો ભગવદ્ ગીતાના કેટલા બધા અસંખ્ય શ્લોકો છે, એ પછી બની જાય એક એક વસ્તુનો અહીંયા ઉલ્લેખ કરે ભગવાન. તો દુર્ગંધ મારતું છે એ લેવાનું નથી. એઠું છે અને અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન છે, એવા લોકોને પ્રિય હોય છે જે તમોગુણી હોય છે. તો વાસી ભગવાન કે છે આપણે બધા જનરલી શું કરતા હોઈએ છીએ કે બસ જે કઈ પણ ભોજન બનાવ્યું બચી ગયું મૂકી દઈએ ફ્રીજમાં. પછી બીજે ટાઈમ જયારે ભોજન કરવાની સમય થઈ ગયો કાઢીએ ફ્રીજમાંથી, એને જ નાખીએ માઇક્રોવેવમાં ગરમ કરીને ફરીથી એ જ આપણે આરોગતા હોઈએ છીએ. પેલાના જમાનામાં કેવું હતું કે આમ તો જયારે શ્રીમદ ભાગવતમના વર્ગમાં આવીએ છીએ ત્યારે પ્રભુજી આપણને જણાવે છે ને કે ગ્રહસ્થ હોય, ગ્રહસ્થાશ્રમનો જે રૂલ છે એ શું છે કે ગેલેરીમાં જઈને પહેલા તો 3 વખત બૂમ પાડવાની છે મોટેથી. શું બૂમ પાડવાની છે? ભૂખ્યું છે, કોઈ ભૂખ્યું છે. કોઈ ભૂખ્યો છે, કોઈ ભૂખ્યો છે, કોઈ ભૂખ્યો છે, આવી રીતે. પછી જો કોઈ આવી જાય તો પહેલા એને આપવાનું છે અને પછી બચે તો જ પોતે ગ્રહણ કરવાનું છે. તો ગ્રહસ્થનો તો આ નિયમ હોય છે ગ્રહસ્થાશ્રમમાં. આશ્રમ એટલા માટે જ કહેવામાં આવે છે ને કે પોતપોતાના આશ્રમમાં રહીને આપણે જે ભગવત પ્રાપ્તિ કેવી રીતે કરી શકીએ. તો આપણે તો ગ્રહસ્થાશ્રમને પણ આપણે ફોલો કરી શકતા નથી આજકાલ. તો એ તો ઠીક છે, એ તો આપણે કરી નથી શકતા કે કોઈ ભૂખ્યો છે આવી બૂમ પાડી આપણે શક્ય પણ નથી હમણાં. પરંતુ શું હતું પછી જે બચી જાય એ તો પછી આપી દેવામાં આવતું ને કોઈને પણ. તો હમણાં તો આપણે એ પણ પ્રથા છે એ બંધ કરી દીધી છે. બચી ગયું સીધો ગયો ફ્રીજમાં, પછી તો કાઢ્યું ફ્રીજમાંથી મૂક્યો માઇક્રોવેવમાં અને ફરીથી એ આપણે જ ગ્રહણ કરી લીધું. તો આવું બધું આપણે છે એ વાસી ખાતા હોઈએ છીએ. તમોગુણી ખોરાક આપણે બધા લેતા હોઈએ છીએ. તો ક્યાંથી આપણી ચેતના છે એ શુદ્ધ થશે? તો જે તમે ખાઓ છો એ જ તમે છો. તો 3 પ્રકારના આહાર વિશે આપણને ભગવાને ડિટેલમાં જણાવ્યું છે. તો હવે આહારનું જ્યારે થઈ જાય તો પછી ભગવાન આગળ વધે છે. શું જણાવે છે આપણને? તો જે યજ્ઞ છે એના વિશે ભગવાન જણાવી રહ્યા છે. યજ્ઞ 3 ગુણમાં અવસ્થિત યજ્ઞ છે એવા એક હોય છે. સત્વ ગુણમાં અવસ્થિત યજ્ઞ છે તો ભગવાન કહે છે જે શાસ્ત્રો હરે કૃષ્ણ કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. યજ્ઞ જે આપણે કરતા હોઈએ છીએ તો કર્તવ્ય છે આપણું, કર્તવ્ય સમજીને એ કરવાનું છે. કર્તવ્ય સમજીને કરીએ ત્યારે આપણે એના ફળ પ્રત્યે આસક્તિ પછી હોતી નથી. આ તો મારું કર્તવ્ય છે આવું સમજીને આપણે કરીએ તો એ થઈ ગયું આપણો સાત્વિક પ્રકારનું જે યજ્ઞ છે એ. હવે કલયુગનો આપણે જોઈ ગયા છે કે યજ્ઞ કયું છે કલયુગનો યજ્ઞ એટલે સ્વાહા વાળું છે. સ્વાહા ના, યજ્ઞ નામ જપ યજ્ઞ છે. જપ યજ્ઞ છે. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ પોતે કીધું છે ભગવદ ગીતામાં. તો કલયુગનો જે આપણે યુગ ધર્મ છે એ છે કયું છે? જપ યજ્ઞ છે. તો જે આપણે રોજ કરી રહ્યા છીએ. હમણાં આપણે શરૂઆત કરી છે ને 1 માળાની. તો કાલે આપણો આ લેવલ 1 નું કોર્સ જ્યારે કમ્પ્લીટ થઈ જશે તો એની પાછળ પણ તમને બધાને વિનંતી છે કે આ જે યજ્ઞ છે એ આ જે યજ્ઞ છે ને જપ યજ્ઞ આ તો સત્વ ગુણમાં પણ નથી કરવામાં આવતું. 3 ગુણથી ઉપર છે. શુદ્ધ સત્વ ગુણમાં એ હોય છે. પરંતુ હે ભરત શ્રેષ્ઠ
જે યજ્ઞ અમુક દુન્યવી લાભ માટે, જો કંઈક મેળવવા માટે નવચંડી હવન કરીએ ને આપણે કે હા મારે મોટું મકાન મને મળી જાય તો નવચંડી હવન છે એ કરાવીશ, અથવા તો વાસ્તુ શાંતિ માટે કરતા હોઈએ હવન, તો આપણી જે એની પાછળ ભાવના છે શું હોય છે કે હા અમે બધા ઘરમાં જે કોઈ પણ રહેનારા છીએ તો બધાને આ ઘર છે એ પડે, બધાને સ્વાસ્થ્ય પ્રાપ્ત હો, સારું જે છે યશ અમને પ્રાપ્ત હો, આવી બધું પ્રાપ્ત કરવાની જે આપણી પાસે ઈચ્છા હોય છે, દુનિયાવી લાભ હોય છે, એના માટે જે યજ્ઞ કરીએ. અથવા તો ગર્વ ખાતર, ગર્વ ખાતર એટલે કે જો દેખાવા માટે કરતા હોય, અને ગર્વ ખાતર એટલે કે આપણા પડોશીએ કોઈ યજ્ઞ કર્યું છે, કયું યજ્ઞ કર્યું હતું એમણે, નવચંડી યજ્ઞ કર્યું હતું, કેટલા લાખનું ખર્ચ કર્યું હતું, 12 લાખ, એનાથી પણ મોટું યજ્ઞ મારે કરાવવાનું છે, હું તો 15 લાખનો ખર્ચો એ યજ્ઞમાં કરી દઈશ. પછી તો પંડિતો ક્યાંથી બોલાવ્યા હતા, અચ્છા એ એટલા દૂરથી પંડિતો બોલાવ્યા હતા, મુંબઈથી બોલાવ્યા હતા, તો હું શું કરીશ, એનાથી પણ મોટી સિટીથી પંડિતોને બોલાવીશ અને મોટું એવું આયોજન કરીશ. અને આવી રીતના જે કરતા હોય છે કે નહીં યજ્ઞ, તો શું કહે છે ભગવાન કે રજોગુણી છે આવા જે યજ્ઞ છે. અને મેઇન વસ્તુ શું છે, આપણી પાસે યજ્ઞ કરતા હોઈએ તો કોઈ આવીને કે ઓહો કેટલું સરસ આયોજન તમે કર્યું છે, કેવા પંડિતો તમે શોધી ને લઈ આવ્યા છો, કેટલું સરસ મંત્રોચ્ચાર થયું છે, અને શું તો સૌથી ઇમ્પોર્ટન્ટ જમવાનું ખૂબ સારું હતું. તો આપણે બધા કેવા ફૂલાઈ જતા હોઈએ છીએ, તો ગર્વ ખાતર, દેખાવા ખાતર જે આપણે કરતા હોઈએ છીએ, રજોગુણી આવું યજ્ઞ છે. જો કોરોના કાળનું અહીંયા પિક્ચર છે એ આપેલું છે. કોરોના કાળમાં આપણે જોયા ને કે લોકો કેવા હતા, એક નાની નાની વસ્તુ દાનમાં આપે, 5 રૂપિયાનું બિસ્કિટનું પેકેટ આપશે, અને શું કરે, અમે ખૂબ મોટા દાની છીએ આવી રીતે કરતા હોય છે. અને શું કરે, એ લોકો સાથે સેલ્ફી ખેંચાવે અને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરવા માટે કરતા હોય છે. તો આવા લોકો છે, આવા જે યજ્ઞ છે એ લોકોના તો પછી શું કહે છે ભગવાન, તો રજોગુણી છે. હવે જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, જો હવે જે તમોગુણી યજ્ઞ છે તો કેવા છે, તો ભગવાન કહે છે કે શાસ્ત્રોમાં જે કે તમોગુણી જયારે આવે ને તો એક વાત ફિક્સ છે, કઈ કે શાસ્ત્રોના નિયમોના વિરુદ્ધ જ કરી, જે કે પણ શાસ્ત્રમાં આપેલું છે એનું ઉલટો કરવાનું, તો થઈ ગયો તમોગુણી. તો આ તમોગુણી લોકો છે, શાસ્ત્રમાં જે વર્ણન છે આનો એક્ઝેક્ટલી ઉલટો કરશે. પ્રસાદ વેચ્યા વિના, ખરેખર જયારે કોઈ પણ યજ્ઞ કરતા હોઈએ છીએ તો શું કરવાનું છે કે પહેલા આપણે પ્રસાદ એ પહેલા તો વિષ્ણુને અર્પણ કરવાનું હોય છે, પછી પ્રસાદ છે એ બ્રાહ્મણોને આપણે આપતા હોઈએ છીએ, ને પછી બધા એ પ્રસાદ રૂપે ગ્રહણ કરવાનું હોય. તો પ્રસાદનો તો અહીંયા કોઈ હોતું જ નથી. અને વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, વૈદિક મંત્રો આપેલા છે તો એમાંથી કોઈ પણ મંત્રનો છે ઉચ્ચારણ કરતા નથી. અને પુરોહિતોની દક્ષિણા આપ્યા વિના, કોઈ પણ જે યજ્ઞ છે એ પુરોહિતોને જ્યાં સુધી આપણે દક્ષિણા ના આપીએ તો એ પૂરો ગણાતો નથી. અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ ગણાય છે. આપણે આજકાલ શું કરતા હોઈએ છીએ કે લગ્ન પ્રસંગને આપણે શું બનાવી દીધું છે, ત્યાં વાસ્તવમાં જે યજ્ઞ છે એ થઈ રહ્યું છે દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે, પરંતુ આપણે શું કરીએ, એક તો લગ્ન મંડપમાં જ બધા જ છે જૂતાની ચપ્પલ પહેરીને ત્યાં આવી જતા હોય છે, જોઈએ છીએ ને આપણે. ને બીજું એ કે પુરોહિતોને પ્રોપર દક્ષિણા આપવા માટે આપણી પાસે પૈસા નથી. ફોટોગ્રાફર છે, ફોટોગ્રાફરને લાખો રૂપિયા આપીશું. તો પાર્લર વાળા છે, પાર્લર વાળાને પણ આપણે મોટી એવી રકમ આપીશું. પુરોહિતને આપવાની વાત આવે તો પુરોહિતો માટે આપણી પાસે છે એ દક્ષિણા આપવા માટે પ્રોપર આપણી પાસે પૈસા ત્યારે જ નથી હોતા. પછી તો વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, તો હવે લગ્નમાં પણ જયારે કોઈ પુરોહિત છે એ વેદ મંત્રોનો ઉચ્ચાર, હવે ઇમ્પોર્ટન્ટ તો એ જ છે ને લગ્નમાં, પરંતુ એ તો સાઈડ પર રહી જાય છે. અને ફોટોગ્રાફી, આ પોઝમાં ફોટો લેવાના છે, તે પોઝમાં ફોટો લેવાની છે, અને પુરોહિતોને તો કહેવામાં આવે છે ઉલટાનું, જલ્દી કરો હવે કેટલા મંત્રો બોલવાના બાકી છે, આવું આપણે કહેવામાં આવીએ છીએ. શું છે આવું બધું, તો આપણે યજ્ઞ પ્રસંગોને પણ આપણે તામસી બનાવી દીધા છે. તો અહીંયા એક ઘટના આવી રહી છે. કઈ ઘટના છે તમોગુણના યજ્ઞ માટે, કોઈને ખ્યાલ છે? ભસ્માસુર રાક્ષસની ઘટના છે. હા, જણાવો માતાજી, ખ્યાલ છે તમને? હા, એ બહુ તપ કરે છે શંકર ભગવાનનો, અને પછી શંકર ભગવાન પાસે વરદાન માંગે છે કે હું જેના માથા ઉપર હાથ મૂકું એ બળીને ભસ્મ થઈ જાય. હા જી, ધન્યવાદ. ઘટના છે. હા, તો કેવું હતું, કેવા યજ્ઞ હતા આ? જો ભસ્માસુરનો યજ્ઞ તો કરી રહ્યો હતો, પોતાનું જે શરીર છે ને, તો શરીરમાંથી આવા માંસના ટુકડા કાઢીને એ અર્પણ કરતું હતું યજ્ઞમાં.
પછી તો શિવજીને પ્રસન્ન કરવા માટે, અને શિવજી પછી ત્યારે આવતા નથી તો છેલ્લે શું કરે છે, તો પોતાનું માથું જ છે, મસ્તક છે, એ કાપીને એમાં આહુતિ આપવાનો હોય છે. ત્યારે પછી શિવજી કરે શું? હવે આવા તમોગુણી લોકોનો સૌથી અઘરું જે કામ છે એ શિવજીએ સ્વીકાર્યું છે. તમોગુણી લોકો છે તો એ લોકોનો ઉદ્ધાર કરવા માટે. તો હવે આવું જયારે કૃત્ય કરે છે તો પછી શિવજી તો આશુતોષ છે, આવી જાય અને શું માગે એમની પાસેથી? તો એમને માગે છે કે જેના પર માથા ઉપર હું હાથ મૂકું એ બળીને ભસ્મ થઈ જાય. તો શિવજી ને હવે ઈચ્છા તો નથી હોતી, પરંતુ શિવજી આપી દે છે. શું કામ? કારણ કે એ આશુતોષ છે, જલ્દી પ્રસન્ન શિવજી થઈ જાય છે. હવે શિવજીના વાસ્તવમાં જો કોઈ ભક્ત હોય ને તો એમણે શિવજી પાસેથી માગવું શું જોઈએ? શિવજીને આપણે જોતા હોઈએ છીએ કેટલા મોટા વૈરાગી છે શિવજી. શિવજી કોઈ પણ ક્યારે પણ શિવજી પોતાના માટે કોઈ વસ્તુ ઉપયોગ કરે છે એવું ક્યારે પણ આપણે પિક્ચર જોઈ શકીએ છીએ? અથવા તો શિવજીએ ખૂબ મોટું બંગલો બનાવ્યું છે, મોટું મકાન બનાવ્યું છે ને એમાં રહી રહ્યા છે એવું આપણે જોતા હોઈએ છીએ? શિવજી નિરંતર આ બધી વસ્તુઓ માટે શિવજીને તો સમય જ નથી. શું કરવામાં વ્યસ્ત છે શિવજી? તો શિવજી છે એ ભગવાનનું સ્મરણ કરવામાં, નામ જપમાં એ ખૂબ બિઝી હોય છે. તો ખરેખર શિવજીના શરણમાં, શિવજીના આપણે જો કહીએ ને કે હું શિવજીનો મોટો ભક્ત, તો શિવજીના જયારે તમે મોટા ભક્ત છો તો શિવજી પાસેથી માગવું શું જોઈએ એ તમને ખબર હોવી જોઈએ. નરસિંહ મહેતાની સ્ટોરી બધાને ખ્યાલ જ છે ને. નરસિંહ મહેતા શું કહે છે શિવજીને? કે તમને સૌથી પ્રિય છે એ તમે મને આપો. તો શિવજી કહે છે ને કે રાસલીલા છે ભગવાનની, એ મને ખૂબ પ્રિય છે. તો આવી રીતે શિવજીના શરણે જયારે જઈએ આપણે તો આપણે માગવું જોઈએ. તમે કેમ શિવજી, તમને ભગવાનના નામમાં કેટલી રુચિ છે, તમે મને પણ ભગવાનના નામમાં રુચિ પ્રદાન કરો. ત્યારે વાસ્તવિક શિવજીને આનંદ થાય છે કે હા, હવે કઈક એને સારું માગ્યું છે. અધરવાઇઝ આપણે જે કંઈ પણ માગતા હોઈએ છીએ, શિવજીના મંદિરમાં ગયા, ગણેશજીના મંદિરમાં ગયા, શું કરતા હોઈએ છીએ આપણે? દેહી દેહી દેહી, ધનમ દેહી, યશમ દેહી, રૂપમ દેહી, બધું આપણે માગતા જ હોઈએ છીએ. તો આવી રીતે આપણે સમજવાની જરૂર છે કે શિવજીના જયારે શરણે જઈએ ત્યારે માગવાનું શું છે. તો ભસ્માસુર છે, માગે છે કે જેના પણ માથા પર હું હાથ મૂકું એનું તરત જ બળીને ભસ્મ થઈ જાય. તો શિવજી આપી દે છે. પછી શું કરે છે? જો શિવજીની અને પ્રસન્ન કર્યું, શું કામ? શિવજી સાથે પ્રેમ થોડી ન હતું, પોતાને કંઈક પ્રાપ્ત કરવું હતું, એટલા માટે શિવજીની આવું યજ્ઞ અને આવી ઘોર તપસ્યા કરતા હોય છે આસુરી પ્રવૃત્તિ વાળા લોકો. પછી શું કરે? તો શિવજીના પાછળ પાછળ કૈલાસ ઉપર જતો રહે છે અને શું વિચારે? આ શિવજી ઉપર જ હું શિવજીના જ માથા ઉપર મારું હાથ છે મૂકી દઉં. અને પછી શું કામ? તો પછી પાર્વતીજી છે તો પાર્વતીજી ઉપર મોહિત થઈ જાય છે. તો વિચારે છે પાર્વતીજીથી પછી હું લગ્ન કરી લઈશ અને હું જ કૈલાસપતિ બનીને અહીંયા રહીશ. પછી તો શિવજીની પાછળ એ પડે છે કે એમના માથા પર હાથ મૂકવો છે. પછી ત્યાં વિષ્ણુજી છે, મોહિની અવતાર ધારણ કરીને આવે છે અને પછી શું કરે? પોતે નૃત્ય કરતા હોય, અમુક સ્ટેપ્સ કરે નૃત્યના, અને ભસ્માસુરને કહે છે કે જેમ હું કરું છું ને એવું જ તારે કરવાનું. તો નૃત્યની સ્ટેપ્સ કરતા હોય અને મોહિની રૂપ તો ભગવાનનું કેવું છે કે હર કોઈ મોહિત થઈ જાય છે. ભસ્માસુર પર ખૂબ મોહિત થઈ જાય અને એ વાત માની જાય છે અને પોતે પણ અમુક ડાન્સના સ્ટેપ્સ કરવા લાગે. અને જેમ મોહિની અવતારમાં ભગવાન પોતાના માથા પર હાથ મૂકે છે, ભસ્માસુર પર પોતાના માથા પર હાથ મૂકે અને શું થાય છે? તો પોતે જ બળીને ભસ્મ થઈ જાય છે. તો શું આવા બધા યજ્ઞો છે તો તપ અવસ્થિત યજ્ઞો કહેવાય. પછી તો ભગવાન જણાવે છે પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી. જો ભગવદ ગીતાના શરણે આપણે જોઈએ, આપણા બાળકોને આ જ્ઞાન આપવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો આ શ્લોક છે 17મા અધ્યાયનું 14મું શ્લોક, આ શ્લોક પર જો આપણા બાળકો સારી રીતે સમજી જાય ને પછી ક્યારે પણ પોતાના પેરેન્ટ્સ છે એમને ક્યારે પણ એ તરછોડશે નહીં, એમનું એ સન્માન કરશે. શું કામ? કારણ કે ભગવાને પોતાના મોઢેથી કીધું છે. સર્વપ્રથમ કોનું? તો ભગવાનનું આપણે સન્માન કરવાનું છે, પૂજા કરવાની છે. બીજો તો ભગવાને જણાવ્યું છે કે બ્રાહ્મણોના. હવે બ્રાહ્મણો કોને કહેવાય ને એ ખૂબ ક્લિયર હોવું જોઈએ. ભગવદ ગીતામાં 4થા અધ્યાયમાં જ ભગવાને કહી દીધું હતું કે ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ. શું કીધું હતું આગળ? ખાલી જગ્યા પૂરો. ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ. બે શું છે? 4 વર્ણોમાં વિભાજિત કરવાનું. જન્મથી છે, ગુણધર્મથી છે, ના, કર્મથી છે, એના કર્મથી છે. કર્મથી છે. ગુણ અને કર્મ. ગુણ કર્મ વિભાગશ કહે છે ને ભગવાન. તો ગુણ અને કર્મોથી 18મો અધ્યાય કાલે આવવાનો છે. ત્યાં પણ ભગવાન છે
એ ગુણો બતાવવાના છે કે આ અમુક અમુક ગુણો તમારામાં છે તો તમે બ્રાહ્મણ કહેવાય. તો અને શાસ્ત્રમાં વર્ણન છે કે બ્રાહ્મણ કોને કહેવાય? તો જે બ્રહ્મ ને જાણે છે, એટલે કે કૃષ્ણને જે જાણે છે એ જ બ્રાહ્મણ કહેવાય. તો બ્રાહ્મણોની પૂજા કરવાની છે. પછી તો ગુરુની પૂજા આપણે, પ્રભુપાદજીની પૂજા આપણે બધા કરતા હોઈએ છીએ. શું કામ? તો કારણ કે ગુરુ છે એ આપણને ગોવિંદનો રસ્તો આપણને બતાવે છે. પ્રભુપાદજી તો ક્યારે પણ પોતાને હાઇલાઇટ કરેલું નથી. ક્યારે પણ આપણે જો જ્યાં સુધી ઇસ્કોનમાં આવી ન જઈએ, આ વર્ગો ન ભરીએ, ત્યાં સુધી આપણને પ્રભુપાદજીનું તો ઘણા લોકોએ નામ પણ સાંભળેલું હોતું નથી. શું કામ? કારણ કે પોતાને હંમેશા બેક સ્ટેજ રાખી છે, નૈપથ્યમાં છે પ્રભુપાદ પોતાને રાખી છે. ક્યારે પણ પોતાને હાઇલાઇટ નથી કરતા. નહીં તો બીજા બધા ઘણા બધા લોકો છે ને આજકાલ આપણે જોતા હોઈએ છીએ, તો સંપ્રદાય વાળા ગુરુના નામથી બધા ઓળખતા હોય છે ને કે હા તમે આના ફોલોઅર છો, અમુક બાબાના ફોલોઅર છો, આવું કહેતો હોઈએ. પરંતુ ઇસ્કોનના જેટલા પણ ડિવોટીસ છે, કોઈ પણ એમને શું કહેતો હોય, તમે હરે કૃષ્ણ વાળા છો, આવું કહેતો હોય ને. શું કામ? હાઇલાઇટ કૃષ્ણને કર્યું છે, પોતે ક્યારે પણ ક્રેડિટ લીધું નથી. તો ગુરુ આપણને ગોવિંદનો રસ્તો બતાવે છે, ગોવિંદનો જ્ઞાન આપે છે, એટલા માટે ગુરુને આપણે પૂજા કરવાની છે. પછી ભગવાન જણાવે છે કે માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી. માતા પિતા છે આપણા, ભગવાને જણાવ્યું છે કે માતા પિતાનું સન્માન કરવાનું છે, માતા પિતાની પૂજા કરવાની છે. પછી આપણા બાળકો જયારે આ જ્ઞાન લેશે ને તો એ પણ પોતાના માતા પિતાનું જરૂરથી સન્માન કરશે. અને દંડવત પ્રણામ કરવું જોઈએ. આ બધા જે ભગવાન જણાવી રહ્યા છે બધાને દંડવત પ્રણામ કરવા જોઈએ. દંડવત પ્રણામનું ખૂબ મહત્વ છે. તો એક તો આપણો અહંકાર છે ને એ આપણો ત્યારે નષ્ટ થાય છે જયારે દંડવત આપણે પ્રણામ કરતા હોઈએ છીએ. લેવલ 2 માં જયારે આવશો ભક્તિ સદાચાર, ત્યાં આપણને પ્રણામ કરવાના પણ જે અલગ અલગ પ્રકારો છે, કે જેવી રીતે પુરુષો છે, પ્રભુજીઓ છે, બધા તો એ કરતા હોય છે સાષ્ટાંગ દંડવત પ્રણામ જેને કહેતા હોઈએ આપણે. અને માતાજીઓ છે એ પાંચાંગ પ્રણામ કરતા હોય. અને એક પ્રણામ જે આપણે કરતા હોઈએ છીએ આપણા વર્ગો જયારે શરૂ થાય અને એન્ડ થાય, ચૈતન્ય મહાપ્રભુજી આપણને આપ્યું છે શરણાગતિનો પ્રણામ. 2 હાથ ઊંચા કરીને આપણે કૃષ્ણની શરણાગતિ સ્વીકારીએ છીએ ને, તો દંડવત પ્રણામ પોતાના માતા પિતાને, ગુરુને, બ્રાહ્મણોને, પરમેશ્વરને બધાને કરવાનું છે. ખૂબ મહત્વ છે. પ્રણામ એક સાયન્ટિફિક પ્રોસિજર છે જયારે આપણે પ્રણામ કરતા હોઈએ ત્યારે. અને સરળતા હોવી, સિમ્પ્લિસિટી, કાલે પણ ડિસ્કસ કર્યું હતું આપણે કે ખૂબ જરૂરી છે. ભક્તિમાં આગળ વધવું હોય તો સરળતા આપણામાં હોવી જોઈએ. બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. હવે તપસ્યા વિશે ભગવાન આપણને જણાવી રહ્યા છે. યજ્ઞ વિશે જણાવી દીધું, 3 ગુણના યજ્ઞ કેવા હોય છે. હવે તપસ્યા વિશે જણાવે છે. તો તપસ્યામાં પણ અલગ અલગ પ્રકાર છે. તો પહેલા શરીરનું તપ આપણને જણાવે છે કે જ્યારે આપણે માતા પિતાની પૂજા કરીએ, વડીલોની પૂજા કરીએ, ગુરુની, પરમેશ્વરની, બ્રાહ્મણોની અને દંડવત પ્રણામ કરીએ, તો આ બધું આપણું શું થઈ ગયું? પવિત્રતા વિશે પણ આપણે જોઈ ગયા હતા. એક બાહ્યાંગ પવિત્રતા હોય છે, શરીરનો જે શુદ્ધિકરણ સ્નાન આદિ કરીને, અને એક આભ્યાંગ હોય છે જે આપણે મંત્ર ઉચ્ચારણથી આભ્યાંગ શુદ્ધિકરણ થાય છે, પવિત્રતા થાય છે. ને સરળતા આપણે જોયું હતું કે જ્યારે કૃષ્ણના ભક્ત કેવા સરળ હોય છે, તો એમને જોઈને જ આપણને કૃષ્ણ છે એ યાદ આવી જાય. તો અહિંસાનું પણ આપણે ડિટેલમાં જોઈ ગયા છે. તો આ જયારે ફોલો કરીએ તો થઈ ગયો આપણો શરીરનો તપ. સત્ય પ્રિય લાગે એવા, જો સત્ય તો બોલવું છે પરંતુ કેવું હોવું જોઈએ એ સત્ય, એ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એક તો બીજાને પ્રિય લાગવું જોઈએ જે આપણે સત્ય બોલી રહ્યા છીએ. અને હિતાવહ એટલે કે બીજા માટે એ હિતાવહ છે, કઈ યુઝફુલ છે, એનું હિત કરે એવું છે. હિતાવહ એટલે આપણને એમ થાય કે હા શેર માર્કેટની ચર્ચા કરું ને એ બીજાને, સામેવાળાને પણ પ્રિય લાગે છે અને એના માટે હિતાવહ છે. હું અમુક ટિપ્સ આપી દઉં ને એને શેર માર્કેટની, તો એનું એ ભલું થઈ જશે, એનું હિત થઈ જશે. અને સત્ય પણ બોલી રહ્યો છું, આવું સત્ય બોલવાનું છે તો નહીં. જે આપણને આધ્યાત્મિક ઉન્નતિ કરાવે એવું સત્ય બોલવાનું છે. આધ્યાત્મિક રીતે હિતાવહ હોય, પ્રિય લાગતું હોય એવું સત્ય બોલવાનું છે. બીજાને ઉદ્વેગ ના પમાડનારા વચનો બોલવા. જો આપણને એમ થાય ને કે સત્ય બોલું છું હું, એટલે ખૂબ સ્ટ્રેટ ફોરવર્ડ હું બોલી જ દઉં તરત જ, તો નહીં. બીજાને જો આપણી વાત સાંભળીને જેમને ક્રોધ ન આવી જાય, ઉદ્વેગ એમને ન આવી જાય, એવા વચનો છે ભગવાન આપણને જણાવે છે. કે બોલવું કેવી રીતે નહીં એ પણ આપણને ભગવદ્ ગીતાથી જાણવા મળે છે. તો વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનો તપ છે. વાણીનો તપ એક તો આપણે હરે કૃષ્ણ મહામંત્રને જપ કરતા હોઈએ છીએ, એ પણ આપણું તપ થઈ ગયું, વાણીનો તપ. અને બીજો તો ગ્રંથોનું જે છે ભગવાન કહે છે કે નિત્ય એમનું પાઠ કરવું જોઈએ. શું કામ? તમને જયારે વર્ગોમાં આવો છો ત્યારે કહેવામાં આવે છે કે એવરી ડે ભગવદ્ ગીતા યથારૂપનો તમારે
કાંઈ નહીં તો એક પેજનું વાંચન તો કમસે કમ કરવું જોઈએ. શું કામ? કારણ કે ભગવાન આપણને જણાવે છે, કાલના અધ્યાયમાં પણ જણાવ્યું હતું કે આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, શાસ્ત્રોનું પઠન એ દૈવી ગુણો થઈ ગયા બધા. અને અહીંયા પણ આપણને 17મા અધ્યાયમાં જણાવે છે, કહે છે ને ભગવાન કે વાણીનો તપ કહેવાય. જો તમે ભગવદ ગીતાનું વાંચન કરો, શ્રીમદ ભાગવતમનું વાંચન કરો, પછી તો અને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ, આ સર્વ મનના તપ છે. મનના તપો હવે અહીંયા ભગવાન આપણને જણાવી રહ્યા છે. તો ઠીક છે, આટલા બધા ગુણો મનના તપ માટે જરૂરી છે, ભગવાન જણાવે છે, પણ આટલા બધા ગુણો આપણે અંદર ન આવે તો આપણે વાત કરી હતી શું કરવાનું છે, તો આપણે મંત્ર જાપ કરવાનું છે. મંત્ર જાપ કરીશું, પોતાની ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાવીશું, તો શું થશે? તો મન છે એ ઓટોમેટિક ભગવાનની સેવામાં લાગી જશે. તો આવી રીતે આપણે મનની શુદ્ધિકરણનો આપણો થઈ શકે નામ જપથી અને ભગવાનની ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાડવાથી. પછી તો દુનિયાવી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. તો એક શરીરનો તપ જે ભગવાને જણાવ્યું, તો શરીરના તપમાં જે આપણે યાત્રા, ધામ યાત્રા કરતા હોઈએ છીએ એ પણ આવી છે. પરંતુ જો આ ત્રણેય જે સત્વ ગુણ, રજોગુણ અને તમો ગુણ, ત્રણેય ગુણમાં અવસ્થિત જયારે આપણે તપ પણ કરતા હોઈએ તો શું થાય? એ આપણને બાંધે છે. તો શું કરવાનું છે? શુદ્ધ સત્વગુણમાં આપણે તપ કરવાનું છે. કયું તપ? તો વાણીનું તપ કયું છે? હરે કૃષ્ણ મહામંત્રનું જપ. મનનું તપ કયું છે? તો આપણે ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાવી તો મન પણ આપણું છે ભગવાનની સેવામાં લાગી જાય. અને શરીરનું તપ કયું છે? તો જો આપણે વૃંદાવન પરિક્રમા કરીએ, ગોવર્ધન પરિક્રમા કરીએ, માયાપુરની પરિક્રમા કરીએ, તો આ બધું થઈ ગયું આપણું ધામ યાત્રા કરતા હોઈએ છીએ. તો શરીરનું તપ એકાદશીનો જયારે આપણે વ્રત કરતા હોઈએ છીએ તો આપણું થઈ ગયું શરીરનું તપ, જે 3 ગુણથી પણ ઉપર છે. પછી તો હવે રજોગુણી કેવું છે એ ભગવાન જણાવે છે કે જે તપ હરે કૃષ્ણ. તો આપણને જણાવે છે ભગવાન આગળ કે રજોગુણી જે તપ છે એ કોને કહેવાય? તો જે તપ છે, તપસ્યા પણ કરતા હોઈએ તો દંભપૂર્વક, મોટા દેખાડા માટે તથા સત્કાર, સન્માન, તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી એટલે કે રજોગુણી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત હોય છે. કેટલા ઘણા બધા લોકો એવા હોય ને કે ગુફાઓમાં જતા રહે. શું કામ? તો સિદ્ધિ પ્રાપ્ત કરવી છે. સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી, કોઈ સિદ્ધિ મેળવી લીધી. કઈ સિદ્ધિ? તો આમ તો 8 પ્રકારની સિદ્ધિઓ હોય છે, પરંતુ એમાંથી એકાદી મળી ગઈ, મનની વાત જાણી શકે છે કોઈના, તો આવી જાય ને પછી શું કરે? તો હવે પોતે જ પોતાની ભગવાનની જેમ સ્થાપિત કરતા હોય છે. અને બધા જે એમના શિષ્યો હોય એમની પાસેથી પણ પછી એ જ આશા રાખવામાં આવે કે એમનો જય જયકાર કરે, એમની જ પૂજા પછી કરતા રહે. શું છે અહીંયા? તો સન્માન અને માન પ્રાપ્ત કરવા માટેની ઈચ્છા છે કે બધા મને ભગવાન માને, બધા મારું સન્માન કરે. આવી રીતના જયારે કરવામાં આવેલી છે તપસ્યા, તો એ કઈ કહેવાય? તો પછી ભગવાન જણાવે છે આપણને કે ચંચળ અને અશાશ્વત છે ને રજોગુણી છે. પછી તો મૂર્ખામીને વશ થઈ આત્મ ઉત્પીડન માટે અથવા બીજાનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. હવે અહીંયા તમોગુણી મનુષ્ય છે એ તો શું કરતા હોય છે? એ તદ્દન મૂર્ખામી ભર્યા કર્મો કરતા હોય છે. આવી ખૂબ હેરાન કરવા વાળી પોતાની તપસ્યા એવી હોય છે લોકોની કે ખૂબ પોતાના શરીરને પણ એ કષ્ટ પહોંચાડતા હોય છે. આવી તપસ્યા છે. ઘણા બધા લોકોને આપણે જોતા હોઈએ છીએ ને કે કાંઈક જે છે મોઢામાંથી સુઈ, જીભમાંથી સુઈ છે સુઈ નીકાળે અને પોતાને અલગ અલગ જગ્યા પર સુઈથી પ્રહાર કરે અને કોડાઓના માર મારે. આવું બધું જે કઈ કરતા હોય છે તો પછી કહે છે કે આવું જે તપ છે એ કયું છે? તો તમોગુણમાં અવસ્થિત તપ કહેવાય છે. હવે આગળ ભગવાન છે એ દાન વિશે જણાવે છે કે જે દાન કર્તવ્ય સમજીને, જો સત્વગુણમાં છે તો એ આપણી ફરજ છે એવું સમજીને જયારે કરીએ છીએ આપણે દાન, કોઈ બલિદાનની આશા વિના કે બદલામાં મને આ મળવું જોઈએ, યોગ્ય સ્થાને તથા સમય અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન ગણાય છે. તો
સત્વગુણમાં જો દાન છે તો પછી એ લોકોને કેવું હોય છે, નિષ્કામ જે હોય છે ને, કે ફળની આશા હોતી નથી એ બદલામાં, અને દાન કરતા હોય છે. ઘણા બધા લોકોને આપણે જોતા હોઈએ છીએ કે એમ આપણે સાંભળ્યું પણ છે ને દાન વિશે, કે એક હાથથી જયારે દાન કરતા હોય તો બીજા હાથથી પણ એ ખબર પડવી જોઈએ નહીં. તો આવી રીતના દાન કરવા વાળા પણ ઘણા લોકો છે કે પોતાના નામને હાઇલાઇટ નથી કરતા અને કહેવાતા ધર્માધાર માટે દાન કરતા હોય, બીજાનું કલ્યાણ કરવા માટે કરતા હોય છે. પરંતુ આપણને કરવાનું શું છે, તો 3 ગુણથી ઉપરનું જે દાન છે એ કરવાનું છે. જો અહીંયા ભક્તો છે, બુક ડિસ્ટ્રીબ્યુશન કરે છે ને ભગવદ્ ગીતાનું જ્ઞાન. જો આપણે કોઈને આપણે પહેલા 5મા અધ્યાયમાં ડિસ્કસ કરી ગયા છે કે માનવ સેવા એ માધવ સેવા નથી. તો એક રાજાની આપણે ઘટના લીધી હતી. કઈ હતી? કયા રાજાની ઘટના હતી? પછી એક ગરોળી બની જાય છે. કઈ ઘટના હતી? ખ્યાલ છે કોઈને? નૃગ રાજાની. મૃગ રાજા કેટલી દાન, રોજનું કેટલું દાન કરતા હતા? 1 લાખ ગાયો. 1 લાખ ગાયોનું રોજનું એ દાન કરતા હતા. હવે એટલું દાન વિશે તો આપણે કલ્પના પણ કરી શકતા નથી. આટલું બધું દાન જયારે આપતા હતા, આટલી સોનાના શિંગડા મળેલા, પછી બધું આભૂષણોથી સજ્જિત, રેશમી વસ્ત્રોથી શણગારેલી અને પગની ખરીઓ ચાંદીની, આવી 1 લાખ ગાયો રોજની આપતા હતા. તો પણ શું થઈ ગયું? ફસાઈ ગયા ને, ગરોળીનો જન્મ એમને લેવું પડ્યું. શું કામ? તો આવા જે દાન છે ને એ આપણને ફસાવી દે છે. તો સત્વગુણમાં પણ જો દાન કરવામાં આવે તો પણ આપણે બંધાઈ જઈએ છીએ. તો કરવાનું શું છે આપણે? તો એનાથી પણ ઉપર ઉઠીને આપણે જયારે કૃષ્ણ માટે કરતા હોઈએ છીએ તો એ આપણને બાંધતું નથી, આપણો અકર્મ થઈ જાય છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે વાત કરી રહ્યા હતા કે ભોજન, કોઈને જો આપણે ભોજનનું દાન આપીએ, આપણને એમ થાય તો પછી સારા કર્મ કરવાના નહીં, અન્નદાન કરીએ છીએ અમે, કરવાનું કે નહીં? તો જો આપણે ભોજનનું દાન કરીએ, કોઈને કેટલી વખત સુધી એ ચાલી શકે છે? એક વખતનું ભોજન આપ્યું, બીજી વખત તો એને ભૂખ લાગવાની છે ને. અને ઇસ્કોનમાં પણ આવા થતા હોય છે, ફૂડ ફોર લાઈફ આવા પ્રોજેક્ટ થતા હોય છે. તો ત્યાં ફરક શું છે? તો પેલા કૃષ્ણને એ ઓફર કરવામાં આવે છે અને પછી બધાને એ પ્રસાદના રૂપમાં આપવામાં આવે છે. તો આવી રીતે જયારે પણ આપણને કોઈ અન્નદાન કરવાનું હોય ને તો શું કરવાનું? પેલા ભગવાનને ભોગ ધરાવવાનો, ભગવાનને પ્રાર્થના કરવાની કે જે પણ આ પ્રસાદ ગ્રહણ કરે છે તો એમની ચેતનામાં તમે શુદ્ધિકરણ કરજો, એમને કૃષ્ણ ભાવનામૃત મળે, તમારા પ્રત્યે એમને આસક્તિ નિર્માણ થાય, આવી પ્રાર્થના કરીને પછી એ અન્નદાન આપણે કરવાનું. અથવા તો કોઈ વસ્ત્ર પણ દાન કરતા હોઈએ તો ભોજન છે એક ટાઈમ સુધી ચાલી શકે, વસ્ત્રો દાન કરીએ, કોઈ બ્લેન્કેટ દાન કરીએ તો અમુક મહિનાઓ સુધી જઈ શકે છે, પરંતુ ફરીથી બીજા વસ્ત્રોની જરૂર પડે છે ને. અને એવું દાન જો આપણે એમને આપીએ તો જે એમને જન્મ અને મૃત્યુના ચક્રથી છોડાવી દે તો એ સાચું દાન કહેવાય ને આપણું. તો કૃષ્ણ ભાવનામૃતનું જે દાન છે એ જો આપણે એમને આપીએ, આપણે જે આપણે દાન આપવા જતા હોઈએ છીએ ને, કે ધારી લો કે અનાથ આશ્રમ છે અથવા તો આવા જ કોઈ આશ્રમો છે, વૃદ્ધાશ્રમ છે, તો ત્યાં દાન આપવાનું, પેલા કૃષ્ણને એ અર્પણ કરવાનું અને પછી એ દાનમાં બધાને આપવાનું. અને પછી શું કરવાનું? ભગવદ્ ગીતાનું એમને જ્ઞાન આપવાનું અથવા તો એક નાનકડું કીર્તન કરાવવાનું, હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન એમની પાસેથી કરાવડાવવાનું. એવી રીતે શું થાય? તો સુકૃતિઓ એમના ખાતામાં પછી એડ થતી જાય છે. અને ભગવાને 7મા અધ્યાયમાં આપણને જણાવ્યું હતું ને કે સુકૃતિઓ જ્યારે હોય ત્યારે જ આપણે કૃષ્ણને જાણી શકીએ છીએ, કૃષ્ણના શરણે આવી શકીએ છીએ. તો આવી રીતે દાન કરવાનું છે. અહીંયા જો બલિરાજાની ઘટના આપેલી છે કે વામન અવતારમાં નાનકડા આવ્યા હતા ભગવાન. શું કે છે? 3 ડગલા ભૂમિ મને જોઈએ માત્ર. તો બલિરાજા કહે છે ને કે હું તો કેટલો મોટો રાજા છું, તમે તો માંગો છે, માંગવું હોય તો. વામન દેવ શું કે ના, મને બસ આટલાથી જ હું ખુશ થઈ જાય. તો એમના જે ગુરુ છે એમને બતાવે છે કે ના પાડે છે કે માનતા નહીં તમે રાજન, તમને ખબર નથી આ કોણ છે? આ વિષ્ણુ છે, વિષ્ણુ 3 ડગલામાં તો તમારું બધું જ લઈ લેશે. પરંતુ શું કે છે આ બલિરાજા છે કે ના, હું કોનો પૌત્ર છું? એમને ખબર પડી ગઈ હતી કે વિષ્ણુ છે ને બધું એમનું લઈ લેવાના છે, તો પણ દાન આપવા તૈયાર થાય છે, પોતાની ગુરુની અવજ્ઞા કરે છે. તો આ ઘટનાથી એક વાત ખબર પડે કે જે કૃષ્ણથી દૂર લઈ જાય છે ને, આવા ગુરુનો પણ આપણે ત્યાગ કરવું જોઈએ. તો અહીંયા બલિ મહારાજ શું કે છે? હું કોનું પૌત્ર છું? હું પ્રહલાદ મહારાજનો હું પૌત્ર છું. કેવી રીતે ના પાડી શકું? પરમ ભક્ત છે પ્રહલાદ મહારાજ, એમના પૌત્ર છે આ બલિરાજા છે. 3 ડગલા ભૂમિ, 2 ડગલામાં તો આખું જ 3 લોક ઉપર ભગવાનનો પગ આવી જાય છે. પછી 3જો ડગલો મૂકવાનું ક્યાં? 3જું પગલું. તો પછી બલિ મહારાજ શું કરે છે? તો પોતાને સમર્પિત કરી દે છે ને પોતાના માથા ઉપર રાખવા માટે કહે છે. તો આવી રીતે જયારે દાન કરવામાં આવે તો શુદ્ધ સત્વ ગુણમાં એ દાન થાય છે, જે કૃષ્ણ પ્રીત્યાર્થે આપણે કરતા હોઈએ છીએ.
જો નંદ બાબા છે, નંદ બાબા શું કરતા હોય, જયારે કૃષ્ણનો જન્મ થાય છે, નાનકડા કાન્હાજી એમના ઘરે પધારે છે, તો કેટલી બધી ગાયોનું ને કેટલું બધું દાન છે એ આપે છે. તો વાસ્તવિક દાન કયું છે? ખોરાક, કપડા કે પૈસા? પૈસા આપીએ તો અમુક સમય સુધી ચાલશે, પરંતુ વાસ્તવિક દાન તો એ છે જે આપણે હમણાં વાત કરી, જે એમના જીવનનો ઉદ્ધાર કરી શકે, જીવનનું પરમ લક્ષ્ય એમને પ્રાપ્ત કરાવી શકે, કેવી રીતે જન્મ મૃત્યુથી છોડાવી શકે, કૃષ્ણ ભાવના મૃતનું જ્ઞાન આપવું, ભગવદ્ ગીતાનું ભાગવતમનું જ્ઞાન આપવું અને એમની પાસેથી કીર્તન કરાવડાવવાનું. પરંતુ જે દાન અમુક બલિદાનની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા ના મરજીપૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવામાં આવે છે, કે બદલામાં કઈ જોઈએ એવી. તો અમુક લોકો છે ને એ દાન પણ કરે ને, કોઈ એમની પાસે જાય ને કે અમારી આ સંસ્થા છે, તમે દાન આપો ને, તો શું કે છે, તો તમારી સંસ્થામાં દાન આપે અમને ફાયદો શું થવાનો છે? તો અમને ઇન્કમ ટેક્સ ની માફી અમને મળશે? નહીં મળે તો તમારી સંસ્થામાં દાન નહીં કરીએ. તો આવી રીતના દાન કરતા હોય છે, કે એમાં દાન પણ કરવામાં પોતાનો લાભ એ લોકો જોતા હોય છે, ના મરજીપૂર્વક બદલામાં એ કર્મફળની ઈચ્છા છે, કાંઈક તો એમને મળવું જોઈએ. હમણાં દાન કરી રહેતા હોય તો એમને એમ થાય કે આના બદલામાં શું મળશે, મને પુણ્ય મળશે, પુણ્યનું ભાથું તો આપણે બાંધવું જ જોઈએ, આવું વિચાર કરે. તો પુણ્યની પણ કામના કરીએ, પુણ્ય અને પાપ બંને પણ જો આપણી પાસે બંનેની કામના કરીએ તો બંને આપણને બાંધે છે. જોયું છે ને આપણે, પુણ્યનો બેલેન્સ હોય એટલા વખત સુધી ઉચ્ચતર ગ્રહોમાં રહી શકીએ, જેમ બેલેન્સ ખતમ ફરીથી અહીંયા આવવું પડે, જન્મ મૃત્યુથી ન બચી શકીએ આપણે. ના મરજીપૂર્વક હવે કોઈ આપણી પાસે આવીને દાન માટે અપીલ કરે, આપણે એમને ખૂબ સારી રીતે ઓળખતા હોઈએ, તો ઈચ્છા તો આપણી થતી નથી, પરંતુ હવે ના કેમ પડે, તો ઈચ્છા વગર આપણે દાન કરીએ તો શું થઈ ગયું? રજોગુણી દાન થઈ ગયું આપણું. પ્રભુપાદ તો ના પાડી છે, જેમની ઈચ્છા નથી એમની પાસેથી તો દાન પણ આપણે લેવું ન જોઈએ. તો દાન વિશે આપણે જોઈ રહ્યા છીએ. તો હમણાં જે આપણે સત્વગુણથી પણ ઉપર કૃષ્ણ પ્રીત્યાર્થી જે કે પણ દાન કરીએ તો એ આપણને બાંધતું નથી. આપણે જોયું ને, મૃગ રાજાની જ ઘટનામાં એક વાત આવી હતી કે નહીં, કે કૃષ્ણ માટે જયારે એમને રાધા કૃષ્ણના મંદિર માટે જયારે દાન આપ્યું હતું, ત્યારે એમનું ઉદ્ધાર અને શ્રીમદ ભાગવતમની પરતો બનાવીને આપી હતી. એ જે પંડિતો એમની પાસે આવ્યા હતા, એમણે માંગણી કરી હતી, ત્યારે તો એ બે વસ્તુ જે હતી એ એમનું અકર્મ થયું, જેના કારણે ભગવાનના હાથથી એમનો ઉદ્ધાર થાય છે. તો રાધા ગોવિંદજી નું મંદિર, આપણું શ્રી રાધા ગોવિંદજી નું મંદિર છે નંતુર મંગલુરુનો, એ પણ બની રહ્યું છે, સુંદર મજાનું કન્સ્ટ્રક્શન નું કામ છે એ ચાલુ છે. તો આપણા જે રાધા ગોવિંદજી છે ને એ એક નાનકડા ડિપ્લેસ જે ઘર છે, નાનકડા મકાનમાં હમણાં વિરાજમાન છે. પરંતુ ભક્તોએ જયારે આ ક્લાસીસ શરૂ થયા ને ઓનલાઈન, તો ભક્તોએ જ નામારિષ્ટદાસ પ્રભુજીને વિનંતી કરી હતી કે આપણા રાધા ગોવિંદજી માટે તો સુંદર મજાનું એક મંદિર હોવું જોઈએ, તમે એ કામ આગળ વધારો, અમે બધા એમાં મદદ કરીશું. તો ભક્તોના મદદથી આ કાર્ય છે એ શરૂ થઈ ગયું છે અને ચાલી રહ્યું છે. તો મંદિર નિર્માણ છે એક જ વખત થાય છે, તો આપણી પાસે જો આગળ જઈને પણ આપણે દાન આપી શકીશું, પરંતુ મંદિર નિર્માણ માટે આપણે આપી શકીશું નહીં. તો રાધા ગોવિંદજીના મંદિર માટે આપણી પાસે ભગવાનને આપેલું ઘણું બધું છે, તો આપણે જરૂરથી દાન કરવું જોઈએ. શાસ્ત્રમાં આપણે વાત કરી હતી ને કાલે, કે ઉલ્લેખ છે કે 50% ઓફ અમાઉન્ટ આપણી દાન માટે હોવી જોઈએ. એટલી તો આપણે ન કરી શકીએ, તો જેટલી આપણી શક્તિ છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ કે એક સૌથી નાની સેવા પણ શરૂ થઈ છે, સુદામા સેવા કરીને, જ્યાં મંથલી 1 વર્ષ માટેની આ સેવા છે અને મંથલી 500 રૂપિયા જેટલી મિનિમમ અમાઉન્ટ આપણે એમાં સ્ટાર્ટ કરી શકીએ છીએ. હવે હું તમને દાન વિશે કહી રહી છું તો તમને એમ થશે કે અમને થયું જ, આ વર્ગો તો કહેતા તો હતા કે ફ્રી છે અને હવે દાનની વાત કરી રહ્યા છો. તો આપણા જે વર્ગો છે લેવલ 1 થી લઈને ભક્તિ શાસ્ત્રી સુધીના બધા જ લેવલ છે એ તદ્દન મફત છે, કોઈ ચાર્જિસ 1 રૂપિયાનો પણ ખર્ચ આપણને લાગતું નથી. પરંતુ આ જે મંદિરનું નિર્માણ કાર્ય છે એમાં દાન આપીએ તો આપણું જ ભલું છે ને, આપણું જ ફાયદો થવાનો છે. કેવી રીતે? દાન જયારે આપીએ ને આપણે, તો આપણા ધનની શુદ્ધિ થાય છે. જેમ આપણે મંત્ર જાપ કરીએ તો આપણા મનની શુદ્ધિ થાય છે ને, તો જયારે આપણે દાન આપીએ ત્યારે શું થાય છે? આપણા ધનની શુદ્ધિ થાય છે. આટલા માટે કે મંદિરનું નિર્માણ છે, આપણે તો દાન આપીશું કે નહીં, પરંતુ રાધા ગોવિંદજીનું મંદિર છે એ તો સુંદર મજાનું તો બનવાનું જ છે, પરંતુ આપણો ફાયદો છે એમાં જો આપણે દાન આપીએ તો બધાની વિનંતી છે, જેને પણ શક્ય હોય જિગ્નેશ દરબાર પ્રભુજી પાસેથી તમને ડિટેલ મળશે, ગ્રુપમાં પણ મેસેજ મળશે, તો એમને તમે જણાવજો જો તમે ઇન્ટરેસ્ટેડ હો તો. તો અહીંયા દાન વિશે આપણે જોઈ રહ્યા છીએ, એટલે મારી ફરજ છે કે તમને બતાવવું કે કયું દાન છે જે આપણને બાંધતું નથી, શુદ્ધ સત્વગુણમાં અવસ્થિત દાન કયું છે. એટલા માટે હું તમને જણાવી રહી છું. જે મેં પહેલા કીધું છે, આ કોર્सेस છે એ 1 રૂપિયાનો પણ અહીંયા આપણને ખર્ચ લાગતો નથી.
તો જો આપણા જે વર્ગો ચાલી રહ્યા છે ઝૂમ ઉપર, તો ઝૂમ નો જે ફ્રી ઓફ કોસ્ટ વાળો ટાઈમ છે બધાને ખબર છે કે કેટલા મિનિટ્સ નો ટાઈમ હોય છે. તો 50 મિનિટ્સમાં જ આ જે વર્ગો છે એ બંધ થઈ જાય છે ને. તો આપણે અહીંયા લગભગ 1.5 કલાક સુધી વર્ગ આપણા ચાલતા હોય છે. તો કેવી રીતે આપણે વિધાઉટ કોઈ ઇન્ટરપ્શન આપણા જે વર્ગો ચાલી શકે છે? શું કામ? કારણ કે આ જે પેડ વર્ઝન છે ઝૂમ નો છે, એના માટે પણ ખૂબ મોટી અમાઉન્ટ આપણને પે કરવી પડે છે ને. તો ક્યાંથી આવે છે? ભક્તો છે, એક ભક્ત છે, એમણે જ એ ડોનેટ કર્યું છે, જેના કારણે આપણા આ વર્ગો છે એ વ્યવસ્થિત સુચારુ રૂપથી ચાલી શક્યા છે. તો કૃષ્ણ પ્રત્યાથી દાન કરીશું તો શું થઈ જશે? આપણું અકર્મ થઈ જાય. અને 3 ગુણથી એ ઉપર ગણાવાય છે. હવે ના મરજી પૂર્વક દાન આપીએ અને બદલાની ઈચ્છાથી તો રજોગુણી દાન છે, જે હમણાં કોરોના કાળનું હું ઉદાહરણ આપી રહી હતી ને. તો અહીંયા રજોગુણમાં એ આવી શકે છે, પરફેક્ટ અહીંયા બેસે છે કે ખૂબ નાનકડું બિસ્કિટનું પેકેટ અથવા કોઈ આવી ખૂબ જ સસ્તી વસ્તુ 1-2 રૂપિયાની આપી દે, પછી શું કરે? તો એમની સાથે સેલ્ફી લે. શું કામ? તો ફેસબુક પર પોસ્ટ કરવાનું છે. તો એ લોકોને જેમને દાન આપી રહ્યા છે એમને પણ ખૂબ સન્માન આપવું જોઈએ. જો પહેલાના રાજાઓનું જયારે આપણે વર્ણન પણ સાંભળતા હોય તો આપણને ખબર પડે કે દાન જેમને આપે છે કેટલો સન્માન એમને આ સન્માનની સાથે દાન આપવામાં આવતું હતું. ને આજકાલ આપણે માત્ર તુચ્છ એક વસ્તુ નાનકડી આપીએ ને એમાં પણ એ લોકોને શર્મજનક પરિસ્થિતિમાં આપણે મૂકી દેતા હોઈએ છીએ. તો આવું દાન કરવાનું નથી. અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ અનુસૂચિત સમયે કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. જગ્યા પણ અપવિત્ર છે, સમય પણ ગલત છે, અને વ્યક્તિ છે એ પણ જે છે એ યોગ્ય નથી, સુપાત્ર નથી, કુપાત્ર છે. એવી રીતે તો ફોરેનમાં જનરલી આવું જોવા મળે છે આપણને કે હરે કૃષ્ણ, આઈ મ્યુટ યોરસેલ્ફ. તો જનરલી વ્યસન કરવા માટે વ્યક્તિઓ છે ને એ દાન માંગતા હોય છે કે ભિક્ષા માંગતા હોય છે કે અમને આપો. શું કામ? તો અમને વ્યસન કરવું છે. અને લોકો ત્યાં આપી પણ દે છે. શું થાય છે? અને આ તો ફોરેનની વાત થઈને આપણી ત્યાં પણ આપણને ખબર નથી હોતી ને, જે દાન લેવા આવી રહ્યા છે. આપણે જો જે ભિક્ષા માંગી રહ્યા છે, આપણે જો એમને કહીએ કે અમે તમને ભોજન આપીએ તો ના પાડી દે. શું કે પૈસા જ આપો. શું કામ? કારણ કે આપણને બધાને ખબર છે કે કેટલી મોટી એ લોકોની પણ એક ભિખારીઓ આપણે કહેતા હોઈએ છીએ, પરંતુ એ લોકોની પણ મોટી ચેન મોટી મોટી સિટીઓમાં જોવા મળે છે. શું કરતા હોય પછી સારા ઘરના બાળકોને જે લઈ આવે અને એમને જ ભીખ માંગવા માટે ત્યાં પ્રેરિત કરે, અને કેટલા ગલત કામો માટે એ આપણું જે દાન છે એ યુઝ કરવામાં આવે છે. તો આપણને શું થાય છે? એવી જગ્યા પર દાન આપણે આપી દીધું કોઈને પણ જાણ્યા વગર, કુપાત્ર વ્યક્તિને, તો શું થશે? તો આપણને બાંધે છે. આપણે પણ તમો ગુણમાં અવસ્થિત દાન પછી કર્યાનું ફળ આપણને મળે છે, જેના કારણે તો ખૂબ જરૂરી છે જોઈને દાન કરવાનું. હવે 3 ગુણ વિશે જણાવી તો દીધું. અંતે કન્ક્લુઝન ભગવાન આપી રહ્યા છે. શું કહે છે? કે હરિઓમ તત્સત માટે જે કંઈ પણ તમે કરો છો ને, 3 ગુણમાં તમે કરશો તો 3 ગુણ તમને બાંધશે. સત્વગુણમાં દાન કરશો, આપણે જોઈ ગયા છીએ. સત્વગુણ છે કયું છે? તો એ સોનાની સાંકળ છે. રજોગુણ છે તો પછી એ રૂપાની સાંકળ છે. અને તમોગુણ છે તો એ લોખંડની લોઢાની સાંકળ છે. 3 ગુણ આપણને બાંધે છે. તો કયું ગુણ છે જે બાંધવાનો અર્થ શું છે? આમ દોરી લઈને આપણને બાંધી દે. લોખંડની સાંકળ છે તો લોઢાની સાંકળ થી આપણા હાથ આમ બાંધી દે, આવું છે તો નહીં. જન્મ અને મૃત્યુના આ ચક્રમાં આપણે બધા બંધાઈ જઈએ છીએ. આ છે આપણી રિયલ બદ્ધ અવસ્થા. તો પછી કરવાનું શું છે? તો ભગવાન કહે છે સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ 3 શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયત્ન કરાતા રહ્યા છે. આ 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે, બ્રહ્મ એટલે આપણે જોયું હતું કે શ્લોકના અનુસાર બ્રહ્મ શબ્દનો અર્થ થાય છે. બ્રહ્મ એટલે અહીંયા કૃષ્ણ છે. બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞ કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. બ્રહ્માજીને જ્યારે ભગવાન છે એ બ્રહ્માજી પ્રકટ થાય અને એમને સૃષ્ટિનું સર્જન કરવા માટે કહેવામાં આવે છે. એમને તો કઈ ખબર જ નથી પડતી જ્યારે બ્રહ્માજી પ્રકટ થાય છે ને. શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ આવી છે ખૂબ સુંદર કે જ્યારે નાભી કમળમાંથી બ્રહ્માજી પ્રકટ થયા ને, તો આજુબાજુ જોઈ છે ને ડરી જાય છે બ્રહ્માજી. શું કામ? કારણ કે કોઈ જ એમની દૃષ્ટિમાં પડતું જ નથી અને ખબર જ નથી પડતી કે હું ક્યાંથી આવ્યો છું. તો શું કરે? એ આ જે કમળ હતું ને, કમળની જે દાંડી હોય ને નીચેની, તો એમાં બ્રહ્માજી છે એ દાંડીમાંથી જતા રહે છે શોધવા માટે કે ક્યાંથી હું આવ્યું છું, ઓરિજિન શોધવા માટે કે હું ક્યાંથી આવ્યો છું. પરંતુ એમને કાંઈ પણ જોવામાં આવતું નથી. ફરીથી ઉપર આવી જાય છે ત્યારે એમને એમના હૃદયમાં જે જ્ઞાન આપે છે, આપણે વાત કરીએ છીએ ને વારંવાર, બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન કૃષ્ણ આપે છે. કેવી રીતે? એમને ત્યાં અવાજ સંભળાય છે. શું? તો તપ કર એવું એમને અવાજ સંભળાય છે. પછી બ્રહ્માજી એ 100 વર્ષો સુધી તપસ્યા કરે છે
અને પછી એમને જે જ્ઞાન છે એ પ્રકટ થાય છે, જેનાથી એ આખા સૃષ્ટિનું સર્જન કરી શકે છે. તો બ્રહ્માજીએ પણ જયારે તપ કર્યું હતું ત્યારે હરિ ઓમ તત્સત કરીને તપ કર્યું હતું. શું કામ? તો એનો અર્થ શું થાય? તો ઓમ એટલે ભગવાને વારંવાર ભગવદ ગીતામાં જણાવ્યું છે. ઓમ એટલે શું છે? તો પ્રણવ એટલે કે હું જ છું. ભગવાને કીધું છે ને. તો કૃષ્ણ પોતે છે. તો જે કંઈ પણ છે કોને સમર્પિત કરવાનું છે? કૃષ્ણ માટે, કૃષ્ણ પ્રીત્યાર્થે આપણને કરવાનું છે. તો ત્રણેય ગુણથી ઉપર ઉઠીને યજ્ઞ છે, તપ છે, દાન છે, જે કંઈ પણ ભગવાને આપણને જણાવ્યું છે, કોના પ્રીત્યાર્થે કરવાનું છે? કૃષ્ણ પ્રીત્યાર્થે કરવાનું છે. તો હરિ ઓમ તત્સત કરીને જ બધું આપણે કરવાનું છે. એટલે કે પછી કૃષ્ણને અર્પણ કરી દેવાનું છે. જે કંઈ પણ કરી રહ્યા છે, જે વારંવાર કૃષ્ણ આપણને જણાવે છે ને કે ફળની આશા નથી રાખવાની. જો માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ, દાન તથા તપની સર્વ ક્રિયાઓનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે. વૈદિક મંત્રો જેટલા પણ છે તો આપણે જોયું હતું કે ઓમથી શરૂ થતા હોય છે. તો ઓમ કોણ છે? કૃષ્ણ પોતે છે. ઓમ તદ વિષ્ણુ પરમમ પદમ, ઋગ્વેદનો આ એક શ્લોક છે, મંત્ર છે. તો ઓમ એટલે કે વિષ્ણુ. તેને વૈદિક મંત્રોની શરૂઆતમાં પરમ તત્વનું સર્વોચ્ચ લક્ષ્ય સૂચવવા માટે મૂકવામાં આવે છે. સૌ પ્રથમ ઓમથી જ કોઈ પણ મંત્ર છે, વૈદિક મંત્ર શરૂ થતા હોય છે. મનુષ્ય કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ તથા દાન તત શબ્દ કહીને કરવા જોઈએ. ઓમ એટલે કોણ છે? તો કૃષ્ણ પોતે છે. વિષ્ણુ અથવા તો કૃષ્ણ પોતે છે ઓમ એટલે. અને હવે જણાવે છે તત એટલે શું છે? તો તત શબ્દ કહીને કરવાનું છે. જ્યારે પણ યજ્ઞ, દાન અને તપ કરીએ છીએ તો આવા દિવ્ય કાર્યનો ઉદ્દેશ્ય ભવબંધનમાંથી મુક્તિ પામવાનો હોય છે. ઉદ્દેશ્ય શું છે? તો લક્ષ્ય છે પરમ લક્ષ્ય. આ જે જન્મ મૃત્યુ છે આ સાયકલ માંથી મારે નીકળવાનું છે. તો આ બંધનમાંથી મને નીકળવાનું છે. તો તત એટલે કે તત્વમસી. તત્વમસી છાંદોક્ય ઉપનિષદનું રેફરન્સ છે, પ્રભુપાદજી ભાવાર્થમાં આપણને આપે છે. તત એટલે કે મુક્તિ ખાતર અનાસક્તિથી કરેલા કર્મોનું વર્ણન કરે છે. જે કંઈ હું કરી રહ્યો છું પોતાની કોઈ એના પાછળ મારી ફળની કોઈ આશા નથી. આ પ્રવૃત્તિઓ ભૌતિક પરિણામોની અવગણના સાથે કરવામાં આવે છે. કે જે ભૌતિક જગતમાં આના થ્રુ મને આ મળવું જોઈએ, તે મળવું જોઈએ, આવી કોઈ એમાં પરિણામોની આશા નથી. અનાસક્તિ છે, ફળ પ્રત્યે ટોટલ અનાસક્તિ છે. અને એ કોના માટે કરવાનું છે? તો પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે. અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. સત શબ્દ કોના માટે છે? તો કૃષ્ણ માટે એ યુઝ કરવામાં આવે છે. તો આવી રીતે ઓમ તત્સત આવી રીતે આ જ્યારે બોલીને આપણે કોઈ પણ યજ્ઞ, દાન અને તપ કરી છે તો કોના પ્રીત્યાર્થે થઈ ગયો? કૃષ્ણ પ્રીત્યાર્થે થઈ ગયો. પછી એનું લક્ષ્ય છે શું છે? તો ભગવત ધામની પ્રાપ્તિ કરવી, આ જન્મ મૃત્યુના ચક્રથી છૂટવું. હે પૃથાપુત્ર, આવા યજ્ઞનું કરતા પણ સત કહેવાય છે. અને એ જ પ્રમાણે યજ્ઞ, તપ તથા દાનના બધા કર્મો પણ સત કહેવાય છે, કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. હવે ઓમ તત્સત કહીને જે કંઈ પણ કરી રહ્યા છે એટલે કે આ બધું મેં કોના માટે કર્યું? કોની પ્રસન્નતા માટે કર્યું છે? કૃષ્ણની પ્રસન્નતા માટે કર્યું છે. સદૈવ સૌમ્ય છાંદોક્ય ઉપનિષદનો ફરીથી અહીંયા આપે છે. તો સત એટલે કે શાશ્વત છે, જે સનાતન છે. પ્રભુની સેવા માટે કરવામાં આવેલી પ્રવૃત્તિઓ સાચા આધ્યાત્મિક સ્વભાવને પ્રકટ કરે છે. આવી પ્રવૃત્તિમાં ક્રિયાઓનો કરનાર શાશ્વત બને છે. જે આ બધી ક્રિયાઓ કરી પણ રહ્યો છે. કઈ ક્રિયાઓ? તો યજ્ઞ, દાન અને તપની વાત થઈ રહી છે. તો જે કરતા છે, જે કરનારો છે ને, એ પણ પછી શાશ્વત બની જાય છે. કેવી રીતે? તો ભગવાનના ધામમાં જઈને. પ્રવૃત્તિઓ શાશ્વતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે અને પ્રવૃત્તિઓના ફાયદા પણ શાશ્વત છે. તો જો કરતા છે એ શાશ્વત બની જાય છે, કારણ કે જન્મ મૃત્યુના ચક્રથી છૂટી ગયું. અને જે લક્ષ્ય છે એ કયું હતું? તો ભગવાનને પ્રાપ્ત કરવાનું એ લક્ષ્ય હતું, એ પણ શાશ્વત છે. એને લક્ષ્યમાં રાખીને કરેલું છે. અને એના ફાયદા પણ શાશ્વત છે. ફાયદો કયું છે? તો ભગવાનના ધામમાં પછી આપણને એન્ટ્રી મળી ગઈ છે, તો એ થઈ ગયું શાશ્વત ફાયદો. હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર હોય છે, તે અસત કહેવાય છે. આ અસત, આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. જો કૃષ્ણજીનું પોતાનું સ્ટેટમેન્ટ છે. ઘણા લોકોને એમ થાય ને કે હા અમે એટલે કે ખૂબ સારા કર્મો કરીએ, અમે કોઈનો જન્મદિવસ છે તો અમે આ જગ્યા ઉપર જઈ, આ આશ્રમમાં જઈને અમે આટલું આટલું દાન કરતા હોઈએ છીએ. તો ખૂબ મોટા મોટા યજ્ઞ અમે તો દર વર્ષમાં 1-2 તો યજ્ઞ અમે કરાવતા જ હોઈએ છીએ, મોટા મોટા. તો ભગવાન શું કહે છે? કૃષ્ણ તમારા સેન્ટરમાં છે, જે યજ્ઞ, દાન અને તપ કરી રહ્યા છો, કૃષ્ણ છે ત્યાં. કોઈ પણ વસ્તુ દાનમાં આપી, કૃષ્ણ પ્રીત્યાર્થે આપી છે. એને ભગવદ ગીતાનું આવું નોલેજ આપ્યું છે
તો એને જન્મ મૃત્યુના ચક્રથી છોડાવી દે. નથી આપ્યું અને તો તમે યજ્ઞદાન અને તપ કરી રહ્યા છો, તો પછી ભગવાન કહે છે કે આ તો વેસ્ટ ગયું તમારું, આ જન્મમાં પણ અને બંને જન્મમાં એ વેસ્ટ ગયું, વ્યર્થ જાય છે. ભગવાન જણાવે છે ખૂબ ક્લિયરલી. તો જે કંઈ પણ કરી રહ્યા છે યજ્ઞદાન અને તપ, સેન્ટરમાં કૃષ્ણ હોવા જોઈએ, કૃષ્ણ પ્રીત્યાર્થે એ કરવાનું છે. કેવા સુંદર મજાના આપણને કૃષ્ણના અહીંયા દર્શન થઈ રહ્યા છે. તો આની સાથે આપણો આજે 17મો અધ્યાય છે શ્રદ્ધા ત્રય વિભાગ યોગ એ પૂર્ણ થાય છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક, ખૂબ ધૈર્યપૂર્વક મને સાંભળ્યું. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ સર્વેને.